सच्चिदानंद देवेशान जी, हे सच्चिदानंद, त्रिमंत्र बुलाओ जो नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धानम, नमो सिद्धानम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो वज्जायाणम, नमो वज्जायाणम, नमो लोए सर्वसाहुणम, नमो लोए सर्वसाहुणम, ऐसो पंच नमुक्कारो, ऐसो पंच नमुक्कारो, सर्व पाप प्रणाशनो, सर्व पाप प्रणाशनो, मंगलानं च सर्वेसिं, मंगलानं च सर्वेसिं, परमं हवै मंगलम्, परमं हवै मंगलम्। ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय। जय सच्चिदानंद, जय सच्चिदानंद। जय सच्चिदानंद, कबीर जी बोलो। हाँ, जय सच्चिदानंद जंक्शन जी, जय सच्चिदानंद दीपकानंद जी अने सर्वे महात्मा। ये जन्म जयंती निमित्त जो बड़ौदा में फंक्शन रखा था, मतलब सेलिब्रेशन रखा था, वो एक अद्भुत एक्सपीरियंस हुआ था। मैं तो एक ही दिन के लिए अटेंड किया था, लेकिन वो मतलब एक वातावरण ही कुछ ऐसा लगा था जो अभी भी गूंज रहा है। तो इसके लिए सबका योगदान, खास करके आपके पुत्र लोगों का योगदान बहुत मतलब उसमें रखता है, मान्य रखता है, और उनका आशीर्वाद अभी भी हमको फल मिलता रहेगा ऐसा लगता है। आज सुबह सुबह में आपका आशीर्वाद भी मिल गया। अच्छा, मेरा प्रश्न ऐसा था। अच्छा, इस निमित्त में एक छोटा सा दादा की मतलब ज्ञान की जो एप्लीकेशन मैंने किया था उसके बारे में मैं शेयर करना चाहता हूँ। एक जन्म जयंती निमित्त है तो मैं सैटरडे को जाने के लिए मैंने नक्की किया था एक दिन के लिए, और मतलब कैब हायर करके आने का जाने का वो सब रखा था। तो उसको टाइम भी दिया हुआ था 6:30 बजे का टाइम, सो दैट मैं वो 9 बजे तक पहुंच जाऊं, और 9 से 9:30 तक मैंने सब मंदिरों का दर्शन करके फिर 9:30 बजे मैंने क्या मतलब उसका सत्संग में बैठ जाऊं, मतलब शुरू से ही। लेकिन क्या हुआ, इतना सारा करने के बाद में भी वो 10:30-6:30 बजे तक कैब का तो डिटेल्स और ड्राइवर सब डिटेल्स मेरे को पास भेज दिया था वो टूर्स वाला, लेकिन 6:30 बजे के बाद में भी उनका कोई पता आता पता नहीं है। तो मैं ये मतलब रेस्टलेस हो गया। 7:15 बजे मेरे को, मैं जब फोन किया उस नंबर पे ड्राइवर का, तो मेरे को बोलते हैं मेरे को लोकेशन भेजो। तो मेरे को एकदम से चढ़ गया, अभी तुम लोकेशन मांगते हो 7:15 बजे, मैं 6:30 बजे का टाइम दिया हुआ है, और लोकेशन भेजने के लिए मेरे को उसको मतलब वो जो प्रोसीड्यूर होता है क्या बोलते हैं व्हाट्सएप में ऐड करके फिर वो लोकेशन भेजना पड़ता है। तो मेरे को एकदम रेस्टलेस हो गया था, मैंने तो ऐसा ही लगा। लेकिन सुबह मैंने दादा को, मैंने तैयार होकर दादा को प्रार्थना कर लिया जो आज की सत्संग मेरे को संभव निकल करने का है। तो उसको लोकेशन भेजा तो मेरे को बोलता है 10-15 मिनट लगेगा, तो मेरा और पारा चढ़ गया जे अभी 10-15 मिनट और बोले तो 7 बजे के बाद ही मैं निकल पाऊंगा, फिर रास्ते में अगर कुछ भी ये ट्रैफिक हो गया तो मैं 9:30 बजे तक तो पहुंच नहीं पाऊंगा, और मंदिर का दर्शन तो मेरा रह जाएगा सुबह सुबह का। लेकिन मैंने वो 10-15 मिनट बोला मालूम नहीं कैसे बोला, मैंने नीचे जाके उतरा और 1 मिनट के अंदर वो आ गया मेरा डोर के मतलब सोसाइटी के डोर में। और फिर बाद में मैंने जो गाड़ी देखा वो गाड़ी ब्रांड न्यू गाड़ी, और मैं सिंगल जाने वाला हूँ, वो मतलब ना इनोवा जैसा गाड़ी, बड़ा गाड़ी और एकदम नया गाड़ी वो सिंगल के लिए। मैं बोला ये पैसा भी ज्यादा मांगेगा क्या, तो मैंने पूछा उसको भाई ये गाड़ी कैसे, बोले नहीं ये मेरे को मतलब मेरा सर ने भेजा है, मेरा मालिक ने भेजा है। मतलब ठीक है, मेरे को भी बहुत अच्छा लगा। तो मेरा गुस्सा एकदम से ठंडा पड़ गया और मैं एकदम टाइम से उधर 9:15 बजे तक पहुंच गया था, सब कुछ अच्छा हो गया। तो मेरा इसमें ये प्रोजेक्ट में यही मेरे को मिला है, जब भी हम दादा को मतलब शरण करके बोलते फाइल समूह में निकल करने का है, तो उस टाइम पे वो दादा के कोर्ट में बल चला जाता है, मतलब मेरा हाथ में नहीं रहता है, वो सामने वाले का हाथ में चला जाता है, और वो
जब भी दादा के कोर्ट में जाता है वो उसका अच्छा फल ही मिलता है मेरे को ज्यादा से ज्यादा अनुभव में है, तो मैं अनुभव शेयर किया जस्ट। बहुत बढ़िया, इसमें आपके कुछ बोलने का है? बहुत अच्छा है, बहुत अच्छा है ये आपका जो अनुभव है। अपने तो क्या है सुबीर जी, उसको तो देखना जानना है। सामान्य रीते तमे नक्की करो कि 6:30 वागे आवे आ छे ते बधुं, पण ए पछीनो भाग तो ए नक्की करो, पण तेम छतां तमारो पूर्वनो बधो हिसाब केवो छे आपणे खबर नथी। सुबीर जी राइट, પૂર્વનો હિસાબ કેવો છે? આ જે બધી વસ્તુ છે એ તમારો વર્તમાન પ્રમાણે છે કે પૂર્વ પ્રમાણે છે? પૂર્વ પ્રમાણે છે, પૂર્વ પ્રમાણે છે। વર્તમાનમાં નક્કી કરો કે 6:30 વાગે આવે, 6:30 વાગે નીકળીશું ને આ તે બધી વસ્તુ છે, પણ છે તો પૂર્વ પ્રમાણે ને બધી વસ્તુ। એટલે દાદા કહેતા હતા કે નક્કી કરવાનું, પણ નક્કી પણ ના આવવું છે। રાઈટ, પાછું છે ને, આપણે નક્કી કર્યું, હવે જોવાનું છે। હવે જોવામાં તમારો પારો ચડી જાય, ઉતરી જાય, આ બધી વસ્તુ હોય, પછી નવી ગાડી જોઈએ એટલે પાછું રાહત થઈ ગઈ, પણ આ બધું ભૂતગલ નો ભાગ જ છે, આમાં ચેતન ભાગ નથી। રાઈટ, વાત સમજે કે ચેતન ભાગ નથી। રાઈટ, નવી ગાડી થઈ જોઈએ એટલે એ તે ઠંડા પડી ગયા, પછી ત્યાં આગળ 9:15 વાગે પહોંચી ગયા તો આપણે ઠંડા પડી ગયા, વાત સમજે કે ના સમજાય? પણ તેમ છતાં પૂતગલ નો ભાગ જ છે, એને જોયા જ કરવાનો ભાગ રહે છે। એટલે અહીંયા એટલું બતાવે છે કે આપણને જે જોવા જાણવાનો ભાગ છે હજી આપણો કાચો પડે છે, વાત સમજે ને? એટલે એ જોવાનો ભાગ આપણે એ રાખવાનો ભાગ રહે। ઇસમે આપકો થોડા સા રોક રહા હું, ये जो मेरा पारा चढ़ गया था 6:30 बजे नहीं आया, 6:45 बजे तक मेरे को ऐसा इन्फॉर्मेशन रख रहा है, और जो जो भी है वो गाड़ी देख के भी मैं खुश हो गया, वो अलग बात है वो। लेकिन उस दरमियान मेरे को दिमाग में ऐसा था, सुबी तू तो नक्की तो किया समय में निकल कर निकल, लेकिन व्यवस्थित में क्या है वो तेरे को पता नहीं है, तो ये व्यवस्थित समझ ले, ऐसा इन बिटवीन मेरे को वो ख्याल भी आ गया था। तो उसके लिए ये जो ठंडा पड़ने का है ना, खाली गाड़ी देख के ठंडा पड़ा ऐसा नहीं है, वो व्यवस्थित का ज्ञान भी मेरे को पीछे फिट हो गया था उस टाइम पे। तो बराबर है, पीछे फिट हो गया तो बराबर है, लेकिन अपने तो जो वितराग विज्ञान छे के दादा नो अक्रम विज्ञान छे, एमां खाली जोवानो भाग ज छे। राइट, हाथ में तमे नक्की करो छो एने पण आपणे जोवानो भाग ज छे। राइट, नक्की नथी थतुं एने पण आपणे जोवानो भाग छे। बराबर, हाथ में छे जोया ज करवानो भाग छे, बीजुं बधुं तो એના મેતે બધું ગોઠવાયેલું જ છે, જે તમે નક્કી કર્યું છે અને પૂર્વનું છે અને વર્તમાનનું છે, એના આધાર ગોઠવાયેલું જ છે બધી વસ્તુ છે। રાઈટ, હવે ગોઠવાયેલું છે એની અંદર તમારે જોવા જવા પણ કેટલું કાચું પડે છે, એ રીતે તમારું પોતાનું ડેવલપમેન્ટ છે। બરાબર, સુબીરજી વાત સમજાય કે ના સમજાય? હા હા હા, બરાબર, કારણ કે બીજું બધું તો એના સ્વભાવમાં જ છે, તમારું જોવા જાણવા પણ બાકી રહે છે। રાઈટ રાઈટ રાઈટ, એટલે જેટલું તમારું જોવા જાણવા પણ બરાબર થયું એટલું તમારું એ રહ્યું। રાઈટ, તમે જે વાત સમજાય કે ના સમજાય? હા હા હા, બરાબર। નક્કી કરને કા કામ આપના હૈ, બાકી જો ભી હોને વાલા હૈ વો પૂર્વ કે હિસાબ સે આપ વ્યવસ્થિત કે જો ભી હૈ ઉસ હિસાબ સે હોને વાલા હૈ। આપણે નક્કી કર્યું એ પ્રમાણે થાય ને નક્કી કર્યું એ પ્રમાણે ના પણ થાય તમારે। હા, એ બરાબર હે, વાત સમજાય કે ના સમજાય? એટલે એકચ્યુઅલી તો આપણે આજે આ બધું અત્યારે જન્મજયંતિ ને બધી વસ્તુ થાય છે એમાં વસ્તુ સમજવી પડશે, પણ માસ લેવલે છે એટલે અમુક રીતે વાત કરવી પડે કે કઈક તમે શક્તિ માંગો, આમ કરો, તેમ કરો, ફલાણું કરો, વાત સમજાય કે ના? પણ એમ થાય કે તમે 5-25 વર્ષથી આવતા હોય તો પછી આ બધી વસ્તુ ના હોય, ખાલી જોયા જ કરવાનો ભાગ હોય, કશું માંગવા ન માંગવાનો ભાગ ના હોય। રાઈટ, સુબીરજી વાત સમજાય કે ના સમજાય? હા હા, બરાબર। હવે માંગવા કરવાનું કે બીજું ત્રીજું હોય તો એ તમારી ગાડી પછી તમારે એ પાછી જાય છે, રિવર્સ જાય છે। રાઈટ, 2-5 વર્ષ દરમિયાનનું તમારું અમુક વસ્તુ હોય, પણ પછી કેવું હોય, જેમ તમારે પ્રાઇમરી લેવલ સુધી અમુક હોય, પછી 10મા 12મા ધોરણમાં આવો ત્યારે અમુક લેવલનું હોય,
પછી કોલેજમાં આવે તારે અમુક લેવાનું હોય, પછી પીએચડી નો એમાં પછી બેક જવાનો ભાગ ના હોય. બરાબર વાત સમજાય ને? એવી રીતે ગાડી શીખતા હોય ત્યારે તમારો અમુક રીતનો વ્યવહાર હોય, પણ આવડી ગયા પછી આપણો વ્યવહાર બદલાઈ જાય. બરાબર સુબીરજી વાત સમજાય કે ના સમજાય? બરાબર. હવે ત્યાં ગાડી આખો દિવસ માગ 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 કરવાનો, તો આમ વિચિત્ર લાગે બધી વસ્તુ. જસ્ટ હેપનિંગ જગત છે કે ના સમજાય? એમાં હવે તમે માગનારા કે ના માગનારા રહ્યા જ નહીં તમારે બધી વસ્તુ. આજે બીજી બધી એના સ્વભાવ હતું, તારા સ્વભાવ મળશે. તો દાદાએ તમને જ્ઞાન આપ્યું અને પાંચ આજ્ઞા આપી તમારે, પાંચ આજ્ઞાથી ખાલી જોવા જાણવાનું રહ્યું કે બીજું રહ્યું તમારે બધી વસ્તુ? બરાબર. એને સુધારવાનું રહ્યું કે બીજું કરવાનું રહ્યું? નહીં નહીં. બરાબર. સુબીરજી વાત સમજાય કે ના સમજાય? હા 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 હા. તો હવે આપણે જાણીએ કે આ માસ લેવલે છે, અને માસ લેવલે આપણે આ રીતે વાત હોય. રાઈટ. વાત સમજાય કે ના સમજાય? સુબીરજી સમાધાન થયું કે ના થયું? હા. તો ઇસમે મેરે કો એક ક્વેશ્ચન હે ઉઠ રહા હૈ, જે હમ જૈસા આપ ભી સત્સંગ મે બોલતે ના, જે શુદ્ધ વિભક્ત પૂર્વ સત્સંગ માં બેસવાની, સમરવાની, સમજવાની અને તેરુ થવાની, એ શક્તિ આપો. ઇસ ટાઈપ કા શક્તિ જબ હમ માંગતે, ઓર જો હમ મેં મેરા એ પર્સનલ જો હૈ, મેં કોઈ ભી ટાઈમ પે ઘર સે નિકલતા હું, જો ભી કામ કે લિયે નિકલતા હું, તો મેં એ ફાઇલ મેરે કો નિકલને કા હૈ, મતલબ સમય નિકલ કરને કા હૈ, એ દાદા કો બોલ કે મેં નિકલતા હું. તો એ ક્યા મતલબ ઇસમે કુછ મતલબ આપકે હિસાબ સે પહેલા ધોરણ દૂસરા ધોરણ એસા કુછ બાત હૈ? આપણે આજે જે વિધિ કરીએ છીએ વ્યવહાર નિશ્ચય સાથેની વિધિ કરીએ છીએ આપણે. રાઈટ. આ શુદ્ધ ઉપયોગ પૂર્વક સત્સંગમાં બેસવાની, સાંભળવાની, સમજવાની અને તે રૂપ થવાની પરમ શક્તિ આપો, આ નક્કી કરીએ છીએ આપણે પોતાનું. વાત સમજાય ને? અને પછી કહીએ છીએ હું મન વચન કયા જયમે સદા જયમે નામની સર્વમાં ભાવ કર્મ દ્રવ્ય કર્મ નો કર્મ પ્રગટ પરમાત્મા સ્વરૂપ પ્રભુના સૂચરણમાં સમર્પણ કરું છું. હું શુદ્ધ આત્મા, વિશુદ્ધ આત્મા છું, પરમ જ્યોતિ સ્વરૂપ સિદ્ધ ભગવાન છું. હું મન વચન કયાથી તદ્દન જુદો એવો શુદ્ધ આત્મા છું. મન વચન કયાથી તદ્દન નોકર એવો શુદ્ધ આત્મા છું. મન વચન કયાથી તદ્દન ભિન્ન એવો શુદ્ધ આત્મા છું. હું ભગવાનની સર્વ રિલેટિવ માયાથી મુક્ત એવો શુદ્ધ આત્મા છું. હું ભાવ કર્મ દ્રવ્ય કર્મ નો કર્મ થી મુક્ત એવો શુદ્ધ આત્મા છું. હું આઠેય પ્રકારના કર્મથી મુક્ત એવો શુદ્ધ આત્મા છું. હું અનંત જ્ઞાન વાળો છું. જ્ઞેયો અનેક પ્રકારના હોવાથી તેની સામે હું અનંત જ્ઞાન વાળો છું. હું અનંત જ્ઞાન વાળો એવો શુદ્ધ આત્મા છું. અનંત દર્શન વાળો છું. દ્રશ્યો અનેક પ્રકારના હોવાથી તેની સામે હું અનંત દર્શન વાળો છું. હું અનંત દર્શન વાળો એવો શુદ્ધ આત્મા છું. અનંત શક્તિ વાળો છું. વિઘ્નો અનેક પ્રકારના હોવાથી તેની સામે હું અનંત શક્તિ વાળો છું. મોક્ષે જતા વિઘ્નો અનેક પ્રકારના હોવાથી તેની સામે હું અનંત શક્તિ વાળો છું. અનંત શક્તિ વાળો એવો શુદ્ધ આત્મા છું. હું અનંત સુખનું ધામ છું. મોહની અનેક પ્રકારની હોવાથી તેની સામે હું અનંત સુખનું ધામ છું. હું અનંત સુખ ધામ એવો શુદ્ધ આત્મા છું. અનંત સુખનું કંદ છું. હું અનંત ઐશ્વર્ય વાળો એવો શુદ્ધ આત્મા છું. હું દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવ અને ભવથી મુક્ત એવો શુદ્ધ આત્મા છું. હું શુદ્ધ આત્મા છું. નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધ આત્મા છું. હું વિજ્ઞાન સ્વરૂપ છું. કેવળ જ્ઞાન સ્વરૂપ છું. આખી વિધિમાં હું જોનારો બની ગયો હવે, ખાલી જોનારો જાણનારો. બરાબર. આ સમજાય ને? એટલે કોઈ વસ્તુ હોય તો એની ઇફેક્ટ ના આવે. રાઈટ. આ મોડો કેમ આવ્યો ને વહેલો કેમ આવ્યો ને આમ ગાડી ને પેલું કેમ થયું એ બધું ના આવે. જોનારો જાણનારો થઈ ગયો. બરાબર. શું છે તેમ છતાં હું આ છું. હું દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવ ભવથી મુક્ત એવું શુદ્ધાત્મા. હું શુદ્ધાત્મા છું. નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું. વિજ્ઞાન સ્વરૂપ છું. કેવળ આ વ્યવહાર નિશ્ચય એટલે રિલેટિવ રિયલ આજ્ઞાની ગોઠવણી થઈ. બરાબર. વાત સમજ્યા કે ને? એટલે એક ઉપયોગ ગોઠવાઈએ છીએ. એટલે જળ અને ચેતન નદીકાથી ત્રીજી વસ્તુ ઉભી થતી હતી એની જગ્યાએ આ વિધિ મૂકી દીધી. બરાબર. એટલે ત્રીજી વસ્તુ ઉભી ના થાય. બરાબર. હવે ઉદય કર્મમાં ત્રીજી વસ્તુનું પરિણામ આવશે ખરું. હા હા હા. સમજાય ને? પણ આપણે આ વિધિ મૂકી છે એટલે આને જોનારા જાણનારા થઈ ગયા. બરાબર. વાત સમજાય ને? એટલે એના કરતા પણ ના બન્યા, એના ભોગતા પણ ના બન્યા. રાઈટ. એની ટોટલી અસર થી મુક્ત થઈ ગયા. બરાબર. એટલે જેમ ઇલેક્ટ્રિસિટી ને આપણે અડીએ છીએ તો કરંટ લાગે છે, અને સ્લીપર ને લાકડાનો ઉપયોગ કર્યો તે અવાહક આવી રીતે છે. બરાબર. બરાબર. સુબીરજી વાત સમજાય કે ના સમજાય? બરાબર. એટલે અસર નો ભાગ પણ ના આવે. તમારે તરત જ જોવા જાણવા પણ જ આવે તમારે,
અને કોઈ પણ પ્રકારનું બોલવું પણ ના પડે કે આમ છે મેં વ્યવસ્થિત ગોઠવી દીધું એવું પણ બોલવું ના પડે તમારે બધું. રાઈટ રાઈટ. આ વિધિ તમને એ રિલેટિવ નું વેદાંકન કરાવી દે, રિયલ આખું જુદું પાડી દે, વ્યવસ્થિત શક્તિ જુદી પાડે, એટલે તમને કશું બોલવું ના પડે કે આ વ્યવસ્થિત છે કે આ રિલેટિવ છે કે આ રિયલ છે. જરૂરત નહી રહેતા હે સર. આટલા મૂક્યો બધી વસ્તુ, આ બધી વસ્તુ આવી ગઈ, હવે આપડે આ જ વસ્તુ રહી, બીજું ના રહ્યું તમારે. બરાબર. આ જયમેશ નો ભાગ છે પણ હવે ચારિત્ર મોહ છે, એની નિદ્રા કરવાની છે, તો આ એક ઉપયોગ મૂકવાનું. એટલે ઉદય કર્મમાં જે ત્રીજી વસ્તુ ઉભી થઈ છે ત્યારે એ ત્રીજી વસ્તુ ઉદયમાં આવે ત્યારે તમારું આ ભેદાંકન છે, એટલે ત્યાં આગળ ત્રીજી વસ્તુની તમને એના કરતા ભોગતા બનવાનો ભાગ ના બને, કેવળ જ્ઞાતા દ્રષ્ટા જોવા જાણવાનો ભાગ જ રહે તમારો. રાઈટ. વાત સમજાય કે ના સમજાય? હવે જોવા ભાગ રહે એટલે જે સમય જે હોય એ વ્યવહાર એને ઉભો રહે. એટલે ધારો કે ભગવાન ને એક્સિડન્ટ થયો કે ના સમજાય, અને આપણા એક્સિડન્ટ થાય તો આપણા વ્યવહાર દાદા ભગવાન જેવો હોય કે જુદા પડે. જુદા પડે આપણે. વાત સમજાય કે ના સમજાય? આપણે તો તરત થાય કે ભાઈ આ ડ્રાઈવર બરાબર નથી, અથવા તો અપોઇન્ટમેન્ટ બરાબર નથી, આ બધા રૂમ બરાબર નથી, આ બધા ડ્રાઈવરો દારૂ પીને ચલાવતા હોય છે, પણ કોઈ ચેકિંગ ને કોઈ રોકટોક નથી. વાત સમજાય કે ના સમજાય? અને દાદાના ભાગમાં આ બધી કશું જ ના હોય. બધી વસ્તુ આ બધું દેખાય ખરું કે આવું છે આવું છે, પણ એને એની એની અસર ના આવે તમારા અંતસ્કો, પણ એની અસર ના પડે તમારા. વાત સમજાય ને? આ એમને થયું બધી વસ્તુ. હા એવું ખરું કે આ બધો સંજોગ બનવામાં એમને કેમ કરીને આ સંજોગ તમારે અમુક રીતે ખસે, સહેજાસેજ ખસે, બધા પ્રયત્નો કર્યા, પણ તેમ છતાં એ પ્રયત્નમાં ક્યાંય કોઈને સમજાયું નહીં. રાઈટ. વાત સમજાય કે ના સમજાય? જોયું કે ભાઈ આ વ્યવસ્થિતમાં આવે છે તો પછી વ્યવસ્થિતનો એ રીતે કરીને ઉપયોગ મૂક્યો તમારે. વાત સમજાય ને? હવે મારે પણ ઉપયોગ મૂકે, પણ એમને મૂકવું ના પડે એ વર્તે જ. વાત સમજાય કે ના સમજાય? એ વર્તે એટલે પછી એ રીતે થયું. હવે જયારે થયું ત્યારે તમે એમને મળ્યા હોય, ધારો કે પહેલા મળ્યા કે જયારે એવી રીતે એમને થયું નહીં દરમિયાન મળ્યા હોય, તો તમને વ્યવહાર ઉપરથી ખબર પડે કે એ એમને આખા ઉપયોગ ગોઠવે, એટલે ત્યાં આગળ એટલું જ કીધું કે આ રકમ બચી મોટા મોટો નફો છે. બરાબર. હવે તમને એક્સિડન્ટ થાય તારું આવું વાક્ય નીકળે ખરું? નહીં નીકળે. હા સમજાય ને? પણ કયા આધાર નીકળ્યું? તો કા ઉપયોગ પૂર્વક, શુદ્ધ ઉપયોગ પૂર્વક સત્સંગમાં બેસવાની, સાંભળવાની, સમજવાની, તે રૂપ થવાની પરમ શક્તિ. રાઈટ. વાસ્તવ ને? ઉપયોગનું મહત્વ બહુ મોટું છે વિતરાગ માર્ગમાં. વાસ્તવ ને? કે અને પછી હું આ છું. વાસ્તવ ને? એટલે એ રીતે કરીને કરો, એટલે જયારે આવે ત્યારે આવું એક વૈજ્ઞાનિક વાક્ય આવે, આમ ક્યાંય વિરોધાભાસ ના હોય. એને પ્રતિકાર કરવાનું વાક્ય ના હોય, અપ્રતિકાર દશા હોય. રકમ બચી એ જ નફો છે. મેં તમને આમ કીધું હતું પણ તમને સમજ્યા જ નહીં. આપણે જવાનું જ હતું, આ ડ્રાઈવર બદલાયો છે, પેલું છે, ફલાણું છે, ઢીકણું છે. વાત સમજાય? સમજાય. એવું કશું આવે નહીં તમારે બધી વસ્તુ. રાઈટ. તરત જ આ રકમ બચી જ નફો. કર્યું કે ભાઈ ચાર કલાક પહેલા તૂટ્યું હતું એમ કે, પણ બીજી ક્ષણે તરત જ સંધાવાની પ્રક્રિયા ચાલુ થાય છે. બરાબર. આ જે તમારું જોવા જાણવા પણ છે એના આધારે આવા પ્રોપર વાક્ય આવે. રાઈટ રાઈટ. જેનાથી તમે તમારો ઉદય કર્મનો સંભાવે નિકાલ કર્યો, પ્રતિકાર ના કર્યો, અપ્રતિકાર દશા એના જાણનારા બન્યા. સુધી કે ના સમજાય? તમે ટેક્સી વાળાના 6:30 વાગે બોલાયા, પણ તેમ છતાં સંજોગ બન્યો તમારે બધી વસ્તુ. આ બધી વસ્તુ થઈ, અત્યારે પ્રક્રિયામાં છો. બરાબર. દાદા જેવું આપણે બધું આવે એવું બી ના બની શકે, પણ દાદા ખ્યાલ તો આવે ને કે આપણે કાચા પડીએ છીએ, કે ગોઠવણી કાચી પડે છે, કે સમજણ કાચી પડે છે. સુબીરજી વાત સમજાય કે ના સમજાય? તો આ રીતે મૂક્યું તો તમને પણ જેમ દાદાને આવ્યું એવું તમને પણ સંજોગ બનશે, ત્યારે આ રીતે આવશે કે રકમ બચી જ નફો છે. 4 કલાક પહેલા તૂટ્યું હતું.
પણ બીજી ક્ષણે સંધાય છે, ત્યાં પડ્યા હોય તો સંધાવાની પ્રક્રિયા ચાલુ થાય છે, હોસ્પિટલ જાવ ત્યારે સંધાવાની પ્રક્રિયા થાય છે, ત્યાં પડેલા હોય તો ત્યાં ડિસલોકેટ થાય છે, એટલે ત્યાં સંધાવાની પ્રક્રિયા ચાલુ થાય છે. હોસ્પિટલ જાઓ, એક્સરે કરાવો કે બધું કરાવો તો એને પ્રોપર લોકેટ તમને ફિટ કરે છે, અને પછી પ્લાસ્ટર બનાવે છે, એ રીતે સંધાવાની પ્રક્રિયા ચાલુ થાય છે. સુમિતજી વાત સમજાય કે ના સમજાય? હવે એમને પણ પોતે અંબાલાલભાઈ પટેલ છે, ભગવાન પ્રગટ થયા, એમને બધું જેમ છે તેમ દેખાય કે ના દેખાય? દેખાય. વાત સમજે ને? આપણને પણ દેખાય, પણ બધું થોડું જૂન પેલું કે મોહ વાળું દેખાય આપણને. આ સમજાય ને? જે દેખવાનું એ ના દેખાય, ને જે ન દેખવાનું એ દેખાય, એટલે એ રીતે થોડું આપણે ગૂંચાયેલા રહીએ. આ રીતે આખી વસ્તુ ઉપયોગ કરવાનો, એટલે આમાં આપણે પેલું નથી કરતા. પણ તમે કેવું હોય કે જયારે પરીક્ષા આપવાની હોય ને ત્યારે ભણવા બેસો તમારે, અને ભણવાનું હોય ત્યારે પરીક્ષા આપો, એવી રીતે વ્યવહાર કરો તો એ કેવી રીતે ચાલી શકે? તો હવે તમારે એક સંજોગ આવે છે, જન્મ જયંતિ નો આ બધો સંજોગ આવે છે, તો એ પરીક્ષા છે એક પ્રકારની. ઘરેથી નીકળો અથવા તો જ્યારથી નક્કી કરો, પછી જે સાધન થી જવું છે, જે રીતે બધું જવું છે, એ રીતે કરીને કરવાનો ભાગ રહે. વાત સમજાય કે ના સમજાય? કોઈ પણ રીતે તમારે કેમ કે રાગ દ્વેષ ના થવા જોઈએ. રાઈટ રાઈટ. બહાર થાય એનો વાંધો, પણ અંદર તમારે કશું આડું અવળું ના થવું જોઈએ. રાઈટ રાઈટ. જ્ઞાની પુરુષે આવી રીતે આ બધી વસ્તુ કરીને એ કરી. સુબીરજી વાત સમજાય? અને તમને દ્રષ્ટિ આપી છે, તમારે હવે આ રીતે બધી વસ્તુ કરવાનો ભાગ રહે બધી વસ્તુ. રાઈટ. એમાં પ્રિન્સિપલી સમજી લેવાનો ભાગ રહે. આદરને પ્રિન્સિપલી સમજાયું કે આ રિલેટિવ જ છે અને આ રિયલ છે. રાઈટ. હવે રિલેટિવ રિયલ લાગે છે, કે હું જઈમે છું એ રિયલ લાગે છે, પણ ખરેખર રિલેટિવ છે. રાઈટ. સમજાય ને? કે હું ડોક્ટર છું એ રિલેટિવ રિયલ રિલેટિવ લાગે છે, પણ તેમ છતાં એ રિયલી છે. રાઈટ. એ બધા મારા મા બાપ છે, આ બધા રિલેટિવ, તેમ છતાં રિયલી જ માને છે. કઈ બી થાય તો પ્રોબ્લેમ આવે. રાઈટ. વાત સમજાય કે ના સમજાય? પણ એમને સ્પષ્ટ થઈ ગયું કે આ રિલેટિવ જ છે. બરાબર. આ સ્પષ્ટ થયું કે આ રિલેટિવ છે, તો પછી રિયલ તમારે પરફેક્ટ આવશે તમારે. રિલેટિવ જ રિયલ લાગે છે. વાત સમજાય કે ના સમજાય? રિયલ લાગે છે, તો પછી દરસલ પાસે પહોંચવું એટલું સરળ નથી, અઘરું છે, પણ દાદાએ તમને સરળ બનાવી આપ્યું છે. રાઈટ. વાત સમજાય ને? એવી રીતે વ્યવસ્થિત નો દાખલો તમે જો, તો કેટલા બધા સરસ દ્રષ્ટાંત આપીને તમને સમજાવે છે. વાત સમજાય? અને કશું ના સમજ પડે તો એ સીધે સીધું કહે છે કે તોડફોડ કરવાનું કામ પણ વ્યવસ્થિત છે, અને સપ્લાય કરવાનું કામ પણ વ્યવસ્થિત છે, એટલે ક્યાંય વિકલ્પ જ ઉભો નથી થતો. એટલે ધારો કે તમને લાખ રૂપિયાનું નુકસાન થયું. વાત સમજાય? એ વ્યવસ્થિત છે. એ કેવો સંજોગ આવશે કે તમને 10 લાખ નો નફો કરી આપશે. બરાબર. વાત સમજાય કે ના સમજાય? એટલે ક્યાંય તમારે વિકલ્પ ઉભો કરવાનો ભાગ, કે સંકલ્પ ઉભો કરવાનો ભાગ, કે પ્રતિકાર કરવાનો ભાગ જ ના આવે, પ્રતિકાર જ દશા ઉભી થઈ જાય. આ બધા પ્રસંગો કે ફંક્શનો તમને એવી રીતે આખી વસ્તુ કરાવવા માંગે છે. વાત સમજાય ને? પણ આપણે પોતે જ પાછું જે પારંપારિક રીતે બધો ઉત્સવ ઉજવતા હોય ને, એવી એવી આખી બોડી લેંગ્વેજ બની જાય છે આપણે પોતાની. બરાબર. સુભીજી વાત સમજાય કે ના સમજાય? આપણા આપણા આપણે જે જ્ઞાતિ કે સમાજમાં રહેતા હોય, આ બધા ઉત્સવ કેવી રીતે ઉજવે છે, એ ટાઈપના આપણે બની જઈએ છીએ. વાત સમજાય કે ના સમજાય? આપણે એટલે પછી તમારે કઈ બી વ્યવહાર કરવાનો તો આવે કે ના આવે? આવે. કે તમને જોવે અને અમે તમને જોઈએ ને તમને ગરબા બોલાય આવીએ. વાત સમજાય ને? તમારી ગરબાવાળી પ્રકૃતિ નથી, તેમ છતાં એ કરો તો ઓટોમેટિકલી એટલે ઉપયોગપૂર્વક થઈ ગયો, સત્સંગ થઈ ગયો તમારે. બરાબર. સુબીરજી વાત સમજાય કે ના સમજાય? આવી રીતે છે બધી વસ્તુ. એટલે આપણે જન્મોત્સવ આવી રીતે જ ઉજવવાનો છે, કે કોઈ પણ રીતે આપણે નવ કર્મ બંધ ના પડવું જોઈએ. ના હા ના કે રાગ દોષ એવું ના હોય, જેમ પેલું દૂધમાં સાકર ભળી જાય એવી રીતે ભળી જવાનો ભાગ રહ્યો. બરાબર. યથા જન્મ જયંતિ ઉજવાય છે. રાઈટ રાઈટ.
सुमीर जी बात समझे कि ना समझे? हाँ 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 समाधान थयु के ना थयु? अभी जो आपने मतलब मेरा जो दर्शन दिया उसका विपरीत दर्शन और एक है, मैंने उसको भी शेयर करता हूँ। तो जस्ट विपरीत है, जैसा मैं गाड़ी का बोला वो टाइमली पहुंच गया, अच्छा गाड़ी मिला सब, तो मतलब गुडी गुडी सब हुआ, मतलब फेवरेबल संजोग है ना। अनफेवरेबल संजोग भी मेरे को कल शाम को एक मिला हुआ है। तो मैं मेरा रीत के हिसाब से मैंने वो फाइल समय में निकल करने का ऐसा करके मैंने निकला, वो एक था जो मेरा डेंटिस्ट के पास जाने का था और मैं दो इम्प्लांट किया था वो मैं यूएसए कनाडा जाने के पहले, और उन्होंने बोला जो 2-3 महीने आप उधर घूम के आओ, बाद में वो उतना ग्रीप हो जाएगा तो अच्छा रहेगा, मतलब इमिजिएटली कैप नहीं बिठाने का, इम्प्लांट करा दिया। तो मेरे को कल जाने का था, अपॉइंटमेंट लेके मैंने कल शाम को गया, तो उन्होंने किया मतलब उसको फिर से चीरा लगा के देख लिया जे दोनों में, दोनों इम्प्लांट में एक इम्प्लांट ऑलरेडी वो क्या बोला सेफ हो गया और उसमें से थोड़ा सा क्या बोलते इन्फेक्शन भी हो गया। जनरली ऐसा केस होता नहीं है, मतलब ये वेरी रेयर केस होता है जे एक इम्प्लांट फेल हो गया दोनों में से। तो उसको डॉक्टर को भी बहुत गिल्टी फील हुआ, बोले आपने इतना 3 महीना मैंने वेट किया मेरा कहने के हिसाब से, नहीं तो आप करके ही जाते थे। तो ये हो गया, वो खुद ही बोलने लगा जे आपका इतना हो गया खर्चा भी, मैं इसको ये कर दूंगा फिर से करूंगा ऐसा करके वो बोलते रहता। मैं तो अंदर से मेरे को ऐसा लगा यार मेरा ऐसा हुआ, इसका मतलब मेरा कुछ कमी था उसके हिसाब से व्यवस्थित में मेरे को आया। तो मैं तो बिल्कुल विचलित, मेरे को कुछ साइन ही नहीं हुआ और मेरे को कुछ फर्क ही नहीं पड़ा। घर में भी आके बोला ये दो में से एक फेल हो गया, अभी क्या बोलते हैं मालूम नहीं, अभी फिर से सीटी स्कैन करने के बाद वो फिर से करने की बात कर रहे हैं। लेकिन मेरे को वो बोलता है ना एक आगे ऊपर नीच होने का मेरे को कोई यही नहीं हुआ, मतलब वो परिस्थिति मेरे को खूब आनंद है अंदर से जे ये क्या हो गया और ये क्यों मेरे साथ हुआ, ये मेरे को था। आप जैसे बोलते ना व्यवस्थित में ऑलवेज जे पॉजिटिव ही आएगा, ऐसा कुछ नहीं, नेगेटिव भी आता है तब भी आनंद आता है ऐसा है। सही है। दीपक आनंद जी, जय सच्चिदानंद। सुरेश जी, सुरेश भाई, जय सच्चिदानंद, जय मेसान जी, जय सच्चिदानंद, जय सच्चिदानंद। दीपक आनंद जी, अक्रम विज्ञान ऑगस्ट सितंबर 2023 पेज नंबर 29 बराबर सितंबर अक्टूबर अगस्त सितंबर अगस्त सितंबर पेज नंबर 29 ऊपर थी बोल जो हाँ राइट साइड देवेश जी जय सच्चिदानंद। जय सच्चिदानंद। वचला पद बदा विनाश करनारा छे, लघुतम पद गुरुतम पद ने अपनारु छे, हूँ कौन छू ए वचला पद छे। आ वचला पद ए अस्तित्व वाला छे, पण ए अस्तित्व नास्ती वाला छे। आ वचलू पद एटले आ जे सुरेश छे ते वचलू पद बराबर छे, सुरेश छे, हूँ नामधारी सुरेश छू ए लघुतम पद मां जाय छे। के एमां સમજવાનું છે કે પેલા તો વચલા પદ કે હું સુરેશ છું એ વચલું પદ કહેવાય, હું પંચાલ છું એ વચલું પદ કહેવાય, હું ફલાણાનો હસબન્ડ છું એ વચલું પદ છે, ફલાણાનો ફાધર છું તો વચલું પદ છે, સારો છું તો વચલું પદ છે, ખોટો છું તો વચલું પદ છે, સમજાય ને? અજ્ઞાનતા એ બધું વચલું પદ જ છે ના, એવી રીતે નહીં, એવી પાદે પાદે નહીં બોલવાનું, એમ વચલું પદ બોલ્યા છે તો પછી જુદું પાડવું પડે બધું, શું જાડો છું પાતળો છું, વાત સમજાય ને? એ બધા વચલા પદ છે, મને દેખાય છે વતલું પદ છે, મને નથી દેખાતું, મને તકલીફ પડે છે વતલું પદ છે, મને તકલીફ નથી પડતી, બધા વચલા પદ છે બધા, વાત સમજાય ને? એટલે દાદાએ શું કીધું કે બાય રિલેટિવ પણ હું એમ થાય કે સુરેશભાઈ છું કે ફાધર છું કે હસબન્ડ છું, વાત સમજાય કે ના સમજાય? બાય રિયલ પરથી શુદ્ધાત્મા છું,
એટલે પેલું ખરેખર નહીં અને પેલું ખરેખર બસ અપાતી ગુલા તમારે એ થઈ ગયું. એ બધું કરું છું તે કરે છે તેવું કરે છે વચલું પદ કહેવાય. અને ઓનલી સાયન્ટિફિક સર્કમટન્શિયલ એવિડન્સીસ છે તમારે તે વચલું પદ ના કહેવાય તમને. વાત સમજાય કે ના સમજાય? બરાબર છે. એટલે એને રિલેટિવ ને એટલો બધો મોટો શબ્દ છે કે તમે આખો રિયલ જ થઈ જાઓ. એટલે બધા વતલા પદ ખાલી રિલેટિવ માં ઉડી જાય તમારું. બરાબર છે. આ રિલેટિવ પણ થી છે એટલે છે શબ્દ બોલે છે. વાત સમજાય કે ના સમજાય? અને રિલેટિવ પણ થી સુરેશભાઈ છું જેવું બોલીએ છીએ. રિલેટિવ પણ થી એટલે રિલેટિવ પણ એટલે ખરેખર નહીં. બરાબર છે. વચલા પદ બધા વિનાશ કરાવનારા છે. લઘુત્તમ પદ ગુરુત્તમ પદ ને આપનારું છે. હું કઈ છું એ વચલા પદ છે. આ વચલા પદ તે અસ્તિત્વ વાળા છે પણ એ અસ્તિત્વ નાસ્તી વાળા છે. બરાબર છે. એટલે આ તમારે બાય રિલેટિવ પણ થી હું સુરેશભાઈ છું, બાય રિલેટિવ પણ થી શુદ્ધ આત્મા છું, એ લઘુત્તમ પદ થયું. બરાબર છે. વાત સમજાય ને? હા, ખ્યાલ એ તમને ગુરુત્તમ પદ આપે તમારા બધી. હું કઈક છું બધી વસ્તુ એ બહુ મોટો શબ્દ છે. હું કઈક છું. વાત સમજાય ને? ભાઈ જાડો છું, પાતળો છું, લાંબો છું, ટૂંકો છું, આ બધી જ વસ્તુ બ્લન્ડર છે. એ હું કઈક છું એ જ બ્લન્ડર પેલી. એટલે આ બહુ સિમ્પલ આપી દીધું તમને. વચલા પદ માં ઉડાડી દીધા. ભાઈ રિલેટિવ પરથી સુરેશભાઈ છું, ભાઈ રિયલ પરથી શુદ્ધાત્મા છું. બરાબર છે. વાત સમજાય ને? અને આ દીપક આનંદજી જે સાંજે પ્રયોગ કરાવડાવે છે ને, એ વચલા પદ નું ભાગાકાર જ કરાવે છે. ભાગાકાર કરાવે છે. વાત સમજાય ને? એટલે તમને લઘુત્તમ પદ માં જ મૂકે છે તમારે. બરાબર છે. વાત સમજાય કે ના સમજાય? લઘુત્તમ પદ એ તમને ગુરુત્તમ પદ આપનારું છે. હવે પછી કરતા કરતા તમારો આખું એબ્સોલ્યુટ થઈ ગયા તમારું. એટલે વચલા પદ એ બધા અસ્તિત્વ વાળા છે. એટલે અસ્તિત્વ એટલે જે વિનાશ થનારા, આ વિનાશ થવાના છે. એટલે પણ દાદાએ કેવી રીતે એને સ્વીકાર્યું? નેગેટિવ નથી આપ્યું. હા, બાય રિલેટિવ પરથી હું સુરેશભાઈ છું. વાત સમજાય ને? બાય રિલેટિવ પરથી ફલાણાનો હસબન્ડ છું, ફલાણાનો ફાધર છું. વાત સમજાય ને? અને રિયલ પરથી શુદ્ધાત્મા એટલે પોઝિટિવ થયું કહેવાય. બરાબર છે. હું સુરેશભાઈ નથી, હું હસબન્ડ નથી, હું ફાધર નથી, એવું નથી બોલાવ્યું તમારે. હકારાત્મક આવી તમારું રિલેટિવ પણ છે. રિલેટિવ પણ થી એટલે ખરેખર નહીં. ખરેખર નહીં એ દરસલ નહીં. લઘુત્તમ તમે થઈ ગયા. વાત સમજાય ને? હવે અનંતતા જ્ઞેયો છે, અનંતી અવસ્થાઓ છે, અનંતી પર્યાયો છે. એટલે ત્યાં ઘડી આ તમારે આ રીતે રિલેટિવ રિયલ પણ થી તમારે એને જોવાનું ને સમજવાનું ભાગ્ય તમારે. આ રિલેટિવ છે કે રિયલ છે? આ રિલેટિવ છે કે રિલેટિવ છે? પછી હું કરું છું તે કરે છે, તેઓ કરે છે, વ્યવસ્થિત શક્તિ કરતા કરે છે. આટલું કર્યું, આટલું સમજાઈ ગયું એટલે તમને તરત જ રિલેટિવ રિયલ નું ભેદાંકન થશે અને વ્યવસ્થિત શક્તિ કરતા છે એવું એ તમને માન્ય ને સર્વમાન્ય થઈ જશે. એટલે લઘુત્તમ પદ આખું ખુલ્લું થઈ જશે. અને આ બાજુ લઘુત્તમ પદ ખુલ્લું થઈ ગયું તો આ બાજુ ગુરુત્તમ પદ ખુલ્લું થઈ ગયું. બરાબર છે. એટલે વ્યવહાર તમારો 100% થઈ ગયો, નિશ્ચય 100% થઈ ગયો. હવે વ્યવહાર 100% થઈ જાય, નિશ્ચય 100% થઈ જાય, તો બીજા એનું પરિણામ રૂપે શું થશે કે કેવું જ્ઞાન થઈ જશે? સુરેશભાઈ વાત સમજાય કે ના સમજાય? બરાબર છે. વતલા પદના મેઇન કહીડું એ મોટું પુણ્ય. બહુ આમ તો અનંત તમારા વચલા પદો છે પણ એને દાદાએ ખાલી એક જ શબ્દમાં મૂકી દીધો, રિલેટિવ. રિલેટિવ. વાત સમજાય કે ના સમજાય? એ રીતે તમે કરતા બની ગયા તો એમાંથી બહાર નીકળી ના શકો. પણ ઓનલી સાયન્ટિફિક સર્કમટન્શિયલ એવિડન્સીસ, વૈજ્ઞાનિક સંયોગી પુરાવા ભેગા થાય ત્યારે કાર્ય બને તમારે. એટલે આખું કરતા પણ આનું ભૂત ઉડાડી દીધું. કરતા ઉડ્યો એટલે ભોગતા થઈ, ભોગતા ઉડી ગયો. વાત સમજાય ને? એટલે કરતા ભોગતા ઉડી ગયો એટલે ચાર્જ થવાનું બંધ થઈ ગયું. ઇજરાજ રહી તમારે. પેલું કરતા થતો તો ભોગતા થતો, અને ભોગતા માંથી પાછો કરતા બનતો, અને કરતા માંથી ભોગતા થતો હતો. એ સાયકલ ચાલ્યા જ કરે. એ સાયકલ ચાલુ જ હતી. આ તમારે કરતા માંથી ઉડ્યો એટલે ભોગતા માંથી ઉડ્યો, અને ભોગતા માંથી ઉડ્યો એટલે કરતા માંથી ઉડ્યો,
પછી આખું જોવા જાણવાનું પણ થઈ ગયું, જ્ઞાતા દ્રષ્ટા પણ થઈ ગયું. બરાબર છે, સુરત બી વાત સમજાય કે ના સમજાય? ના ના, સરસ એકદમ. ને જયભાઈ સરજી, કોઈક વાર સંજોગ આવે ને તો આપણે રિલેટિવ વસ્તુ યાદ કરી લઈએ ને તો પેલું અડચું જ નથી આપણને. આમાં કેવું છે, યાદ શબ્દ, આ બધા શબ્દો ના વાપરતા, યાદ શબ્દ ના વાપરતા. હા, યાદ એટલે તમે તમે ક્રમિક રીતે જવા માંગશો તો કાશ્ય સંઘ નહીં પહોંચે તમારે. ઓકે, હા, આ રિલેટિવ જ છે, આત્મા સિવાય બધું રિલેટિવ જ છે. હા, એ વચલા પદ છે, બધા વચલા પદો, બધા વચલા પદ છે. રિલેટિવ યાદ કરશો તો થાકી જશો અને છેલ્લે ડિપ્રેશન માં જતા રહેશો. ડિપ્રેશન યાદગીરી શબ્દ ના જોઈએ તમારે, હું રિલેટિવ ને મૂકી દઉં એટલે યાદ કરવું જોઈએ, એવી રીતે ના હોય. વાત સમજાય કે ના સમજાય? પણ રીતે તમારી સમજણ ભૂલ વિના ની થઈ ગઈ એટલે પછી એ વર્તે. હા, એટલે તમને સહજ આ વસ્તુ થઈ જવી જોઈએ. થઈ જવી જોઈએ નહીં, વર્તે તમને. એને દાખલો આપું, તમને દાખલો આપું. ન્યુઝપેપર છાપું છે કે બીજું કઈ છે? શું શું? ન્યુઝપેપર એક છાપું છે કે બીજું કઈ છે? ન્યુઝપેપર, પેપર, ન્યુઝપેપર. હા, ન્યુઝપેપર છાપું છે. છાપું છે એટલે એ કાગળ છે કે બીજું કઈ છે? કાગળ જ છે. એ તો 500 ની નોટ એ કાગળ છે કે બીજું કઈ છે? યાદ કરી લઉં છું એ વાક્ય બરાબર લાગે છે? રિલેટિવ તમને ખબર છે કે 500 રૂપિયા ના નખાય તમારે બધી વસ્તુ. બરાબર, તમે સમજી લો, સમજી જ લેવાનું છે. વાત સમજાય ને? હું યાદ કરી લઉં છું અને બોલી નાખું છું, વાત સમજાય ને? હા, ના ના ના, એ વસ્તુ વસ્તુ પરફેક્ટ નથી. પુરુષાર્થ ડિપ્રેશન આવી જશે. ઓકે, કારણ કે અમુક લેવલ પછી તમે બોલી નહીં શકો, વાત સમજાય, સાંભળી નહીં શકો, આ બધી વસ્તુ તારે પછી ડિપ્રેશન આવશે કે મારે પહેલા રહેતું હતું ને હવે જ્ઞાનમાં નથી રહેવાતું, હવે આમ થાય છે. વાત સમજાય કે ના સમજાય? એટલે સત્સંગ ને તમે આવી રીતે સમજો. બરાબર, કર નથી કરવાનું, ક્રિયાઓ કરવાનું ને એ બધી વસ્તુ નથી, સમજો તમારે બધું. શું બરાબર, વાત સમજાય કે ના સમજાય? ના ના, સમજાય સમજાય. માથું મુંડાવે તો માલપુડા ખાય, ને માથું મુંડાવું એટલે મમત્વ નો ત્યાગ, એ સમજાવું? હા, એ તો તમે દાદા ને સમર્પણ થયા કે ના થયા? થયા. તમારે તમારું જે માથું છે અને કપાળ નો ભાગ દાદા ના અંગૂઠે અડાડ્યો કે ના અડાડ્યો? અડાડ્યો, અડાડ્યો. અને પછી બોલ્યા ને કે હું મન વચન કાય, પ્રતિબેન તથા પ્રતિબેન ના નામ ની ભાવ કર્મ દ્રવ્ય કર્મ પ્રગટ પરમાત્મા સ્વરૂપ પ્રભુ ના સૂચન, આ માથું મુંડાઈ દીધું. ઓકે, તિરુપતિ બાલાજી ના ત્યાં જઈને માથું નથી મુંડાવાનું આપણે, આપણે બધા ત્યાં મુંડાવા જઈએ છીએ. બરાબર, એ તો જયારે જીવતા હતા ત્યારે મુંડાવે. બરાબર, આપણે તો દાદા ભગવાન આપણું માંડું મુંડાવી દીધું બધી વસ્તુ. હવે તો આપણે વાળ સરસ લંબા બોડા કરવાના બધું કરવાનું બધી વસ્તુ. વાત સમજાય કે ના સમજાય? ના, એટલે માથું મુંડાવું એટલે મમત્વ નો ત્યાગ. અહંકાર જાય, અહંકાર જાય તો એની જોડે મમતા જાય. મમતા જાય, બરાબર. એટલે મમતા ને કાઢવા જાઓ પણ અહંકાર તો પાછી મમતા આવી જશે તમારે. એટલે મમતા અહંકાર ની જોડે વરેલી છે, એટલે આપણે મમતા ને કાઢીએ તો અહંકાર કાઢવો પડે. એટલે એ તમે દાદા ને સમર્પણ થયા, માથું મુંડાવ્યું કેવાય. વાત સમજે ને? તિરુપતિ બાલાજી ત્યાં જાવ, માથું ના મુંડાવતા, દાદા ની આજ્ઞા ચૂકી ગયા કેવાશો તમારે? બરાબર.
હા તો એક જ વાર મુંડાવાય, વારે ગઈ ના મુંડાવાય, દાદા ને પાસે મુંડાવી દીધું છે બધું. હા એમને શરણે થઈ ગયા પછી સવાલ જ નથી. હવે તો વાળ બરાબર બરાબર પેલા સલૂન માં જઈને બરાબર તૈયાર થવાનું બધી વસ્તુ. પ્રીતિબેન સમાધાન થયું કે ના થયું? સમાધાન થયું એટલે આ સેન્ટેન્સ પણ આટલું ખ્યાલ આવી ગયો કે આ વસ્તુ પાછું મુંડાવું છું એ ખ્યાલ આવી ગયો. બરાબર એટલે એનો અર્થ ખબર પડી જાય ને આપણને એક્ઝેક્ટ. સમર્પણ વિધિ એ માથું મુંડાવું થયું તમારે. સમર્પણ વિધિ સમર્પણ થયા. જય સત્યનારાયણ, જય સત્યનારાયણ, જય સચિદાનંદ, જય મેશાનંદજી, જય સચિદાનંદ, જય સચિદાનંદ, દીપકાનંદજી, સર્વે મહાત્મા, જય સચિદાનંદ. સૂત્ર નંબર 36-34 હું વાંચું છું. જગતની સર્વ ચીજો અધોગામી છે, વીર્ય એકલું જ જો ધારે તો ઉર્ધ્વગામી થઈ શકે. અને એટલે સમજવું છે. અને ત્યાર પછીનું આપ્તસૂત્ર 36-35, સ્વ વીર્યનું સ્ફુરાયમાન કરવું તે પરાક્રમ. એટલે આમાં પહેલામાં લખ્યું છે વીર્ય એકલું જ જો ધારે તો ઉર્ધ્વગામ થઈ શકે. બરાબર છે. અને એ જ પરાક્રમ એવું સમજી, પણ આપ જરા થોડું એમાં વધારે પ્રકાશ પાડો પ્લીઝ. જય સચિદાનંદ. દીપકાનંદજી મૂકજો સૂત્ર. સૂત્ર નંબર 36-34 and 36-35. જગતની સર્વ ચીજો અધોગામી છે એટલે આપણને સ્વરૂપ જ્ઞાન મળ્યું. આ એ પહેલાનું સેન્ટન્સ કહેવાય. અને મને જ્ઞાન મળ્યું પછી વીર્ય એકલું જ જો ધારે તો ઉર્ધ્વગામી થઈ શકે. બરાબર. એટલે આ મુકાય ત્યાં સુધી આપ જરા વોટ એવર તમને ટાઈમ હોય તો. નંબર 34, જગતની સર્વ ચીજો અધોગામી છે, વીર્ય એકલું જ જો ધારે તો ઉર્ધ્વગામી છે. હા એટલે આ ક્વેશ્ચન એ છે કે હું શુદ્ધાત્મા દાદાએ અમને છૂટું કરી આપ્યું. બરાબર છે. એટલે વીર્ય એકલું જ જો ધારે તો એ સમજાવો આપ જરા. બરાબર છે. તમે શું સમજો છો આમાં કીર્તિબેન? એટલે જગતની બધી ચીજો અધોગામી છે, કેમ કે હજુ તો ધીસ ઇઝ વોટ હું સમજું છું કે હજુ તો બધું ચાલી રહ્યું છે, કીર્તિ કરે છે, પણ વીર્ય એટલે મને છૂટા રહીને સ્વમાં રહીને જોવું, સ્વગુણમાં રહેવું એવું સમજી થોડું ઘણું. એટલે ધેટ્સ વોટ આઈ થોડું સમજાયું. અને સામાન્ય રીતે જગતની સર્વ ચીજો અધોગામી છે, વીર્ય એકલું જો ધારે તો ઉર્ધ્વગામી થઈ શકે. વાત છે ને. હવે અહીંયા આ પૂદગલ સારની વાત કરવામાં આવે છે. વાત છે ને. બરાબર. પૂદગલ સારને ઉર્ધ્વગામી કરવો એટલે હું કીર્તિબેન છું તો બધી અધોગામી બધી વસ્તુ છે. પણ આમાં તો લખ્યું છે જગતની સર્વ ચીજો એટલે કીર્તિ જે કરે. જગત તમે કોને માનો છો? આ બહાર દેખાય છે એને જગત માનો છો? બધી ક્રિયાઓ કીર્તિ જે ક્રિયાઓ કરે. ના, હું કીર્તિબેન છું એને જગત કહેવાય. ઓકે ઓકે. વાત સમજાય કે ના સમજાય? પિંડ છો બ્રહ્માંડ, બ્રહ્માંડ છો પિંડ. ઓકે. આ બહારના જગત ને જગત નથી કહેતો, એ લૌકિક ભાષામાં બરાબર છે. આ કીર્તિબેન છે એટલે હું કીર્તિબેન છું એને જગત કહેવાય. અને એના આધારે આ બધી વસ્તુ બને છે. એટલે આ હું કીર્તિબેન છું તો એ બધી વસ્તુ અધોગામી છે. બરાબર. વાત સમજાય કે ના સમજાય? પણ ત્યાં આગળ દાદા એ દ્રષ્ટિ આપી તમને, અને દ્રષ્ટિ આપી એટલે પછી ત્યાં બાય રિલેટિવ પણ હું કીર્તિબેન છું, બાય રિયલ પણ શુદ્ધાત્મા છું. હવે તમને આ રિલેટિવ પણ ને રિયલ પણ એક જ સમયમાં વર્તા હે તમારે. વાત સમજાય ને? હા. પછી આ તમારે આ પૂદગલ સાર તમારે એ ઉર્ધ્વગામી બને તમારે. એક સમજાવો, પૂદગલ
જવાબ આપશો તે કરેક્ટ નથી, કારણ કે હું કીર્તિબેન છું એ વાક્ય બરાબર નથી. એટલે હવે વાક્ય બરાબર નથી તો કેવી રીતે? તમે કીર્તિબેન છો કે તમારું નામ કીર્તિબેન છે? આ જવાબ બોલાય. હું શુદ્ધાત્મા છું બોલશો તો જવાબ કરેક્ટ નથી. નહીં બરાબર. એટલે હું કીર્તિબેન છું એ વાક્ય બરાબર નથી તો કેવી રીતે? કે મારું નામ છે, હું કીર્તિબેન નથી પણ મારું નામ કીર્તિબેન છે, પણ મારું નામ કીર્તિબેન ની જગ્યાએ હું કીર્તિબેન છું એવું બોલ્યા તમે. એટલે આ તમારે આ તમારે અધોગતિએ જવાનો ભાગ થયો તમારો. ઓકે. એટલે હવે ત્યાં આગળ તમારું નામ છે, તમે કોણ છો? તો પહેલા પોતાને પોતાનો પરિચય નતો એટલે હું જ કીર્તિબેન છું એવું બોલતા. મારું નામ કીર્તિબેન અને હું જ કીર્તિબેન છું. હવે તમને દાદાએ જ્ઞાન આપ્યું એટલે તમે કીર્તિબેન છો, પણ બાય રિલેટિવ પણથી કીર્તિબેન છો અને બાય રિયલ પણથી શુદ્ધ આત્મા છો. વાત સમજાય કે ના સમજાય? અને જગત ની અંદર વ્યવસ્થિત શક્તિ કરતા છે. એટલે હવે હવે આ ભેદાંકન થયું. વાત સમજાય કે ના સમજાય? એટલે પૂતલ સર ખુલ્લો થયો તમારો. ઓકે. વિરિય કહેવામાં આવે છે તમારા બધું. એટલે આ સમજ સંયમી થયા તમે, સંયમી થયા. બાય રિલેટિવ પણ બાય રિલેટિવ પણથી કીર્તિબેન છું, બાય રિયલ પણથી શુદ્ધ આત્મા છું. એટલે તમે સંયમી થયા. વાત સમજાય કે ના સમજાય? હા. એટલે આ સમજ એટ અ ટાઈમ હાજર રહે ત્યારે. હા. એટ એ ટાઈમ ની વસ્તુ નથી. તમે આ સમજાઈ ગયું પછી એટ એ ટાઈમ વર્તાય જ તમારી બધી વસ્તુ. ઓકે. વર્તાય જ. એટલે એ વર્તાય, આપ બોલ્યા ને કે વર્તાય જ, એટલે એ તો કોન્ફિડન્સ છે જ કે વર્તાય જ છે. પણ જયારે એ ના વર્તાયું એટલે ત્યારે ચૂકાઈ ગયું કહેવાય? ના, આમાં કશું ચુકાવવાનો ભાગ નથી બનતો. અને તમારો પ્રકાશ આવી રીતે વાપરતા નથી. ચુકાઈ ગયું ને ના ચુકાઈ ગયું? પણ ના જોવાયું. ના જોવાયું તો શું થયું મારે? તમને તમારી સમજણ બરાબર થઈ ગઈ કે ના થઈ ગઈ? હા, એ થઈ ગઈ. પણ સમજણ બરાબર થઈ ગઈ? સમજણ બરાબર થઈ ગઈ. એ સમજણ પ્રમાણે તમારે એ ફેરી ના રહે તો પછી રે, પછી ના તો એના પછી રે, પછી ના રહે તો એના પછી રે, એ રહેવાનું છે. બે વસ્તુ છે એટ એ ટાઈમ તમારી પાસે. તમને તમારો દર્શનમાં ઉડાડ્યો છે, ચારિત્રમો બાકી છે. રાઈટ. હવે ચારિત્રમો તો બધો ગમે તો વિચિત્ર ટાઈપનો જ આવશે. પણ ચારિત્રમોનો ચારિત્રમોનો વિતરાગોને વાંધો નથી. બરાબર. દર્શનમોનો વિતરાગોને વાંધો છે તમારે. વાત સમજાય કે ના સમજાય? એટલે ચારિત્રમો અને તમારી સમજણ બે, એટલે તમારે એટલું તમારું બરાબર થઈ ગયું. વાત સમજાય કે ના સમજાય? એટલે તમારું પરફેક્ટ થઈ ગયું. એટલે બાય રિલેટિવ કીર્તિબેન છું, બાય રિયલ પરથી શુદ્ધાત્મા છું, જગત નિયંતા વ્યવસ્થિત શક્તિ કરતા છે. એટલે તમારી સમજણ ભૂલ વિનાની થઈ. વાત સમજાય કે ના સમજાય? એટલે તમારે વીર્ય ઉભું થયું. ઓકે. વાત સમજાય ને? જેને બીજા શબ્દમાં પૂતગલ સાર કહે છે. ઓકે. પણ એ પૂતગલ સાર શબ્દ સમજાય નહીં એટલે પછી આ વીર્ય સમજાય તમારે. એટલે એ તમારી જે અવળી શક્તિ બધી વપરાતી એ સવળી થવા માંડી તમારી બધી વસ્તુ. બરાબર. કીર્તિબેન, વાત સમજાય કે ના સમજાય? હવે કેટલું આ તમારા વર્તાયું તમારે એટલે એ રીતે તમારું આ આખું તમારે ઉર્ધ્વ ગામી બન્યું. તમારે ઉર્ધ્વ ગામી થયું. જેમ જેમ આ તમારે જેમ જેમ થશે ને એટલે પછી આખું સ્વવીર્યનું સ્પુરામન કરવું તે પરાક્રમ તમારે બધી વસ્તુ. વાત સમજાય કે ના સમજાય? હવે જેમ જેમ આજ્ઞાપૂર્વક નું થશે એટલે પછી અમુક લેવલ પછી તમારું આખું દરસર વસ્તુ ખુલ્લું થશે. હા, આજ્ઞાપૂર્વક. આજ્ઞાપૂર્વક ની વસ્તુ. પણ આમાં આજ્ઞાપૂર્વક એટલે કઈ કરવા પ્રયત્ન ના કરતા. ના, આપે જે કહ્યું એ ત્રણ આજ્ઞા કોઈ પણ રીતે સમજવા પ્રયત્ન કરજો. હા, વાત સમજે ને? એ સમજવાનું છે ને, સમજણ ની રીતે તમારે આખો પ્રિન્સિપલ કે સિદ્ધાંત પકડવાનો છે. સમજ્યા. આ સમજ્યા પછી પણ તમને હજી હજારો વર્ષ સુધી વર્તનમાં નહીં આવે. બરાબર. વાત સમજ્યા ને? એની જોડે મતલબ નથી. તમારે સમજી લેવાનો ભાગ છે. હા.
કે આ રિલેટિવ છે રિલેટિવ છે રિલેટિવ છે રિલેટિવ છે, ક્યારે રિલેટિવ રિયલ થાય જ નહીં, ક્યારે રિલેટિવ રિયલ થાય જ નહીં, ક્યારે રિલેટિવ રિયલ થાય નહીં, એટલું સમજી લેવાનું છે બધું શું. અને આ રિયલ છે રિયલ છે રિયલ છે, ક્યારે રિલેટિવ બને જ નહીં, ક્યારે રિલેટિવ બને જ નહીં, ક્યારે રિલેટિવ બને, એટલું સમજી લેવાનું છે બધું શું. તું ગમે તેટલું કરે પણ સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સીસ કરતા છે, તું કરતા નથી, હું કરતા નથી, તે કરતા નથી, આ પાકું કરી નાખવાનું. એક પ્રક્રિયા છે, પ્રોસિજર માં છે તમારે બધું, એક પ્રક્રિયા છે, પ્રોસિજર જે બધી ચાલે છે બધી વસ્તુ. કારણ કે સામે તમારે ચારિત્રમો છે, ચારિત્રમો અને તમારું અત્યારના વર્તમાનનું જ્ઞાન બે તમારે અજ્ઞા પ્રજ્ઞાનનો દ્વંદ છે હજી. વાત સમજાય કે ના સમજાય? બરાબર. સંયોગ આવશે ત્યારે જે અજ્ઞા પ્રજ્ઞાનો દ્વંદ થશે ને એમાં પછી ભાગાકાર ગુણાકાર થશે, ત્યારે પરીક્ષા થઈ જાય, ત્યારે થશે. એટલે ત્યારે પછી ધીમે ધીમે તમારે શરૂઆતમાં આ ઉર્ધ્વગામી થશે, પછી અમુક લેવલ પછી તમને એના પ્રિન્સિપાલ કે સિદ્ધાંત એટલા બધા ગાઢ ઉગાઢ થઈ જશે. વાત સમજાય કે ના સમજાય? એટલે આખો પરાક્રમ ભાગ ખુલ્લો થઈ જશે. હા, એ પરાક્રમ. વાત સમજાય ને? એટલા માટે દાદા એ સત્સંગના ભેળામાં રહેવાનું કીધું છે કીર્તિમાં. બરાબર છે. એ સત્સંગના ભેળામાં જશો તો દરેક આપતા પુત્ર ના દરેક ના પોતપોતાના અનુભવો છે, ને અનુભવો એ એના પોતાના દાખલા સાથે સમજાવે છે, અને તમને એ ક્લિક થશે એટલે એ રીતે તમારે આખું પરફેક્ટ થઈ જશે. એ તમારું પૂતગલસાર બી આખો ઉદ્યોગગામી થશે, અને કદાચ સ્વામી ને ખુલશે, નાખો પરાક્રમ ભાવ ખુલ્લો થઈને એબ્સોલ્યુટ થઈ જવાશે. હા, કીર્તિબેન વાત કે ના સમજી? બહુ સરસ. સમાધાન થયું કે ના થયું? બહુ સરસ. યસ, જય સચ્ચિદાનંદ. થેન્ક યુ. જય સચ્ચિદાનંદ. નમસ્કાર. જય સચ્ચિદાનંદ. જમેશ દાદા, દીપક દાદા, જય સચ્ચિદાનંદ. અપાય આપતે દે. वो आपने बोला नहीं कि वो जो परीक्षा की टाइम भरवाने बैठे एवो इसता है? हां, तो એવું જોઈએ. વજગાળાનો ભાગ એવો જ હોય આપણો. આપણે અમારા બધાનો પણ એવો જ હતો, વજગાળાનો ભાગ એવો જ હતો. શરૂ શરૂમાં હોય ને પરીક્ષા, પણ ત્યારે ભણવા બેસે ને ભણવાનું ત્યારે પરીક્ષા આપે, એવી રીતે કરી દઈશું. એટલે વિરોધાભાસ થઈ જાય. વિરોધાભાસ. તો બોલો, શું જાણવું છે, શું પૂછવું છે? अभी तो पेपर तो क्लियर हो गया, दे चुका पहले, उसका रिजल्ट ही बाकी है. हाँ, उनको देख फिर देखते नहीं हम, वो उसमें मिक्स हो जाते हैं. आपने सत्संग ना भेड़ा में रहवानु, आपने बात समझे कि ना समझे? अच्छी जूम नो सत्संग हो है, कभी तेरे जन्म जयंती हो है, कि जो है तो हम आपने अपनी हाजिरी हो है. बात समझे? અને આપણે આપણી જગ્યા એવી પસંદ કરવાની કે બહુ ડિસ્ટર્બન્સ ના આવે, માણસોની અવર જવર ક્રોસ થાય નહીં, આ બધું ના થાય એવી જગ્યા પસંદ કરી લેવાની, જેનાથી તમારું ધ્યાન બેધ્યાન ના થાય. તમારું અંદર અંદર વાતો થતી એવી જગ્યાએ નહીં બેસવાની તમારે બધું શું. એટલે એ બધી વસ્તુ થશે તો જે આપતા પુત્રનો સત્સંગ ને બધી વસ્તુ થાય છે, કવિરાજના પદો ગવાય છે, કે બધી વસ્તુ એ તમને ઘણી રીતે એ સાંભળીને જ ક્લિયર થઈ જશે. બહુ ક્લિયર થઈ રહ્યો ક્લિયરિયા. બરાબર છે. બહુ સરસ, બહુ સરસ. હેરો 20મે ઉપસ્થિત જન્મ જયંતિ મે આયે તો વહા પે 3 દિન રુકા. હા, તો ઇતના અચ્છા લગા, કોઈ રાગ દેશ કોઈ વ્યવહાર કી બાત કુછ વો વહા પે ચિત મે એક બાર ભી નહીં આકે ભટકા. વો દાદા કી સ્થિર 3 દિન. હા, તો દાદા દાદા કી વો જગા હે ને. દાદા ને એ જમીન લિયા થા, કિસી કા લિયા નહીં થા, ઓર એન્ડ મે ભી દાદા ને ઓહી જમીન પે દાગ દિયા, તો વો તો પવિત્ર હૈ. અંદર કોઈ દૂસરા આયેગા હી નહીં, સત્સંગ કે અલાવા ઓર કુછ આયેગા હી નહીં, વો સત્સંગ હી સત્સંગ રહેતા હૈ. બહોત બઢિયા, બહોત બઢિયા. ઘર પે રહેતી હૈ જુદાપના કી જાગૃતિ, ફિર ભી વો વ્યવહાર મે તો વ્યવહાર હી
अलग दिखता और मिक्स होता है, अलग दिखता मिक्स होता है, दोनों चलता है ऐसा। हाँ वो तो दोनों तो चलेगा, वो अज्ञा प्रज्ञा है। हाँ। लेकिन अपने तो दादा की जो पांच आज्ञा से उसको देख लेना है, समझ लेना है। वो आप बोला के बीच वाला बाबू, बीच वाला भयंक तो हम वो अहंकार को कहते, मैं करता हूँ मैं करता हूँ, वो तो अभी उसमें नहीं बलते, वो उसको देखने वाला बनते है। आप आशीर्वाद दो दादा ही पांच आज्ञा में रेवाय शुद्ध उपयोग पूर्वक रेवाय। મારા આશીર્વાદ છે દાદા ની પાંચ આજ્ઞા માં રહેવાય, શુદ્ધ ઉપયોગ પૂર્વક રહેવાય, ખૂબ ખૂબ આશીર્વાદ છે। જય સચિદાન। જય સચિદાનંદ। જય સચિદાનંદ। કોઈના પ્રશ્નો નથી રહ્યા, अहंकार तो दादाजी ने निकाल दिया, आपने ज्ञान लिया है ने। हाँ तो दादाजी ने निकाल दिया अहंकार, अभी હવે જે તમારો અહંકાર છે એ બધો કેવો છે, ચારિત્ર મોહવારો છે, દર્શન મોહવારો નથી। એ તો તમારી સામે જે સંયોગ આવે એ સંયોગને પાંચ આજ્ઞાથી જોઈ લેવાનું છે, જાણી લેવાનું છે, સમજી લેવાનું છે। મૂળ અહંકાર ગયો, જ્ઞાન લીધું ને એટલે મૂળ અહંકાર ગયો, પૂજા અહંકાર નહીં ગયા અભી હે। ऐसा क्यों लगता है कि अहंकार है अभी? हाँ जी, जे रीते सत्संग नो भीड़ो जोईए, जे रीते परिचय जोईए, वो परिचय नथी। हाँ। तमे जे परिचय राखो छो ए बराबर छे, पण तेम छताय तमने लागे छे के हजी अहंकार गयो नथी एवुं लागे छे, तो जे रीते परिचय होवो जोईए हजी ए नथी तमारो परिचय। हजी तमे तमारी डिझाइन प्रमाणे बधो उपयोग ने लाभ लो छो। અમે પણ દાદાને અમારા પ્રમાણે ચલાવવા પ્રયત્ન કરતા હતા, જીવતા હતા ને ત્યારે લગભગ અમે દાદા પ્રમાણે ચાલતા નતા, અમારા પ્રમાણે ચાલતા હતા। અમારું જે કઈ પણ બધું પુણ્ય હોય કે સમજણ હોય ને એટલે એ રીતે કરીને એ કરીએ, દાદા અમુક રીતે પોષણ આપે ને અમુક રીતે કરે, પણ કઈ સમજાય નહીં બધી વસ્તુ, એટલે આપણો અહંકાર ગયો નથી એવું આપણને લાગે બધું, પણ પછી ગયા પછી ખબર પડી આપણે આપણા પ્રમાણે દાદાને ચલાવવા જતા હતા, દાદા પ્રમાણે આપણે ચાલ્યા નથી, એના આધારે અહંકાર છે એવું લાગે છે। પૂજા વાત સમજાય કે ના સમજાય? એને એક દાખલાથી સામાન્ય રીતે સમજાવ, ધારો કે દાદા ભગવાન તારા ત્યાં અઠવાડિયું 10 દિવસ રહે, તો તું રસોઈ બનાવે તો તને જે ભાવતી એ જ બનાવે કે દાદાને ભાવતી એ બનાવે? દાદાને જો ભાવતી, એ જવાબ તો એવી રીતે આપો, પણ એવું ના હોય તમને ભાવતી એ જ બનાવે, તમને ના સમજાય ક્યાં? દાદાને ભાવતી એવું ના હોય, તમને જે ભાવતું હોય એ જ બનાવો તમે, નહીં એ તમને ના ખબર પડે, અમે આ બધું જોયેલું છે, અમને આવું જ કરતા હતા, વાત સમજાય કે ના સમજાય? તમને અલગ પ્રશ્ન પૂછીએ એટલે જરા પેલું વિશેષતાથી જવાબ આપો છો, વાત સમજાય કે ના સમજાય? આ ધારો કે તમે ત્યાં જન્મ જયંતિમાં આવ્યા, તમારે બધી વસ્તુ વાત સમજાય ને, તો તમે કઈ લઈને આવ્યા હતા? શું લઈને આવ્યા હતા? મેથી કે લડ્ડુ વગેરે કુછ લાવ્યા હતા? એ જરૂર ક્યાં હતી? મેથી ને લાડવા બધાને આપવા જશો તો તમારા સત્સંગમાં એમાં ક્યાં લાભ મળશે ને કરશે બધી વસ્તુ? બધાને આપવા માટે ફરશો ને બીજું ત્રીજું કરશો બધી વસ્તુ, એમાં જન્મ જયંતિ નો લાભ ક્યાં લીધો? વાત સમજાઈ ગઈ કે ના સમજાઈ ગઈ? તમારા પ્રમાણે ચાલ્યા કે દાદા પ્રમાણે ચાલ્યા?
પોતા પ્રમાણે. તો તમે મેથીના લાડવા ખવડાવો છો એટલે દાદાનું જ્ઞાન સમજાઈ જશે? નહીં. વાત સમજાય કે ના સમજાય? પણ આવી રીતે ભગવાનને ને બધાને રાજી કરવા છે, ભગવાન પ્રમાણે ચાલવું નથી. વાત સમજાય કે ના સમજાય? એટલે તો શ્રીમદ રાજચંદ્ર ભારે વાક્ય કહી દીધું કે રોકે જી સ્વચ્છંદ તો પામે અવશ્ય જીવ. વાત સમજાય કે ના સમજાય? હવે જન્મ જયંતિ માં તો ખાલી હાથે આવવાનું હોય, ત્યાં બધું ખાવાનું બધું હોય છે કે નથી હોતું? બધી વસ્તુ હોય છે. આપણે તો સીધું જઈને સત્સંગમાં બેસી જવાનું, કોઈ નહીં કશું નહીં, બધી વસ્તુ. વાત સમજાય કે ના સમજાય? એ વાતાવરણ નો લાભ લેવાનો છે. પણ વચ્ચે વ્યવહાર કેટલા કર્યા? બહુ. ક્યાં બેઠા તમે? એકાગ્રતાથી કે સ્થિરતાથી બેઠા ખરા? બેઠતે તે સમાધિ મંદિર પે સમાય કરતે તે બેઠતે તે વાપે જાતે. એ ત્યાં નથી તો સત્સંગ છે, ત્યાં ગળી બેસવાનો છે ભાગ તમારો બધું. જી તામ તો એ પ્રોગ્રામ તો ત્રી ટાઈમ મે ત્રી વાપે બેઠતે સમાધિ મંદિર પે. હા એ બરાબર છે, એ બરાબર છે. વાત સમજાય કે ના સમજાય? પણ એ ટૂંકમાં તમે, હું જે જવાબ આપું છું ને, પણ હજી તમે તમારું પોતાનું પ્રોટેક્શન લો છો. કેમ તમને અહંકાર છે એવું લાગે છે? બતાવ્યું કે મેથીના લાડવા વેચવા જાવ એટલે જ્યાં સુધી ના થાય ખલાસ ના થાય, બીજાને આપશો ત્રીજાને આપશો, ચિત્ત ત્યાંનું ત્યાં રહ્યું. કયો તમને જ્ઞાન સમજાયું કે સ્થિર થયા? સમજાયું. પૂજા વાત સમજાય કે ના સમજાય? અમે તો છોડીએ જ નહીં, દાદાને છોડીએ જ નહીં, આજુબાજુ જોઈએ. વાત સમજાય નહીં? દાદા નજર સમજ હોય, દાદા અમને જોવે કે ના જોવે, પણ અમે દાદાને જોઈએ, છોડીએ જ નહીં કોઈ પણ વસ્તુ. વાત સમજાય ને? બીજું કઈ વાતાવરણ જ ના જોઈએ, પણ એવું હોય જ નહીં. વાત સમજાય કે ના સમજાય? નહીં, અમારે મન સે લેકે નહીં આયે. વો જો આપ ગયે થે ને કાતરી પુત્રી કે વસબ આપત પુત્ર તો પરવેશાનંદજી દો તીન બાર બોલા તુમ પુને રહેતે હો બીચ મેં મેરે લિયે કુછ લેકે નહીં આયે, કુછ લેકે નહીં આયે, ઇસલિયે મેં કે જન્મ જયંતી મેં આઉંગા આપકે લેકે આઉંગા, એસા હુઆ થા. અરે પરવેશાનંદજી કીધું પરવેશાનંદજી ને આપી દેવાનું બસ, પતિ કે બીજા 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 નથી કીધું. હજી જો હજી હું જવાબ આપું છું, તમને અહંકાર જેવું લાગે છે એનો જવાબ આપું છું, તો તમે જસ્ટિફાય કરો છો પરેશાની માં કે બધી વસ્તુ. વાત સમજાય? સમજાઈ ગયો, સમજાઈ ગયો. હજી હજી પક્ષ લો છો તમારે. પરેશાની માંગ્યું તો લઈને એમને આપી દેવાનું હોય, બીજાને ક્યાં આપવાનું રહ્યું? સારો થવા માટે. વાત સમજાય કે ના સમજાય? છોકરો ગમી ગયો એ દેખાયા કરે તમને બધું શું, અને છોકરો હોય તો એને સ્ત્રી ગમી એ દેખાય, બીજું કોઈ ના દેખાય, એના મા બાપ ના દેખાય, એના સગા વાળા ના દેખાય, માલ મિલકત ના દેખાય, કશું જ ના દેખાય તમારે. વાત સમજાય ને? સમાય કરતે પ્રતિક્રમણ કરતે તો ઉનકો દેખને વાલે બનતે તો ઓય તો ક્રિયા કહેલાતી હે? નહીં, વો જ્ઞાન ક્રિયા, વો અજ્ઞાન ક્રિયા હૈ. અચ્છા, વો જ્ઞાન ક્રિયા હોતી હૈ ને? અજ્ઞાન ક્રિયા થી બંધન છે, જ્ઞાન ક્રિયા થી મુક્તિ છે તમારે. ફિર જમેશ દાદા અભી કઈ પે તીર્થ કરને કે લિયે જાતે તો કરતા નહીં બનતે નો કરતે દર્શન કરને વાલા જુદા હૈ. હા એ બરાબર છે, એ દર્શન કરને વાળા જુદા છે, પણ હજી બધું એ જવાનો ભાગ છે ને. વાત સમજાય ને? એટલું નથી થતું. ત્યાં જાવ છો તો તમે કયા ભાવે જાવ છો? આ બધી જાતના સ્થળે જાઓ છો તો કયા ભાવે જાઓ છો? હું દર્શન કરને કે લિયે જાતે. શેના માટે દર્શન કરવા જાઓ છો? વ્યવહાર માર્ગ, મોક્ષ માર્ગ રા વિઘ્ન દૂર થવા માટે. બરાબર છે. તેના જેના દર્શન કરવાના હતા એના તો દર્શન કરાવી દીધા, હવે એના જ દર્શન કરવાના છે, બીજે કઈ જવાનો ભાગ ના રહ્યો. અચ્છા, હવે તેમ છતાં બીજે જવાનો છે તે ફાઇલ થઈ. મોક્ષ માટે નથી જવાનું, પણ ફાઇલ નો સંભાવ્ય નિકાલ કરવા માટે જવાનું છે, એટલે નિકાલી ભાવે વ્યવહાર કરવાનો છે. અને ત્યાં જે તમારી બધી માન્યતાઓ હતી, એટલે માન્યતાના આધાર રાગદ્વેષ હતા, એ જગ્યાના, એ ક્ષેત્રના, એ મૂર્તિ હોય કે જે કઈ પણ હોય,
એની જે બધી એના મનના રાગ હતા કે દ્વેષ હતા એના પ્રતિક્રમણ કરવાના છે, એનાથી કશું પ્રાપ્ત કરવા માટે નથી જવાનું. અચ્છા, ઓકે, વાત સમજાય કે ના સમજાય? સમજાય. પ્રાપ્ત કરવાનું તો દાદા પાસે બધું મળી ગયું, મોક્ષ મળી ગયું, બધું મળી ગયું. પણ આ અલગ અલગ જગ્યાઓના ક્યાં તો રાગ છે ક્યાં તો દ્વેષ છે. એ રાગ હોય તો એનું પ્રતિક્રમણ કરીને વિતરાગ થવાનું છે, દ્વેષ હોય તો એનું પ્રતિક્રમણ કરીને વિતરાગ થવાનું છે. ત્યાં મોક્ષ માટે નથી જવાનું, ત્યાં નિકાલી ભાવે જવાનું છે. વાત સમજાય કે ના સમજાય? એટલે વસ્તુસ્થિતિ સમજવાનો ભાગ રહે. તમારી પૂજા માટે બધા છોકરા જુઓ, વાત સમજાય ને? જોયા પછી તમે એક છોકરો નક્કી કરો, વાત સમજાય ને? પછી બીજા બધા છોકરાઓ જોડે કે એના કુટુંબ પરિવાર જોડે વ્યવહાર કેવી રીતે રાખશો? અચ્છા, રાખશો કુટુંબ પરિવાર જોડે. અચ્છા, શું વ્યવહાર થશે? તમે જે 5-50 છોકરા જોયા અને એમાં એક પસંદ કર્યો છોકરો, એક છોકરા જોડે રાખશો, પછી બીજા બધા જોડે કેટલા વ્યવહાર રાખશો? ના, નહીં રાખશો. નિકાલી ભાવે હોય પછી, વાત સમજાય કે ના સમજાય? નિકાલી ભાવે. એવી રીતે આ તો એક ભગવાન ને પહેરી લીધા, હવે બીજાને પહેરવાનું ના હોય બધી વસ્તુ. પૂર્વનું હોય તો નિકાલી ભાવે વ્યવહાર કરવાનો છે. તો એ બધાના તમને રાગ અથવા તો દ્વેષ છે. અભી જો મિંદર જાતે હૈ તો વાપે એસે દર્શન કરતે હમ કે વો તમારો મૂળ સ્વરૂપ તે જો મારો મૂળ મૂર્તિ કા દર્શન કરતે લીલા નામધારી આપકો સ્વરૂપ તેજ મારો મૂળ સ્વરૂપ મેં ભૂલી ગઈ હવે આ તો નહીં બરાબર છે. ગ્રહ કે દર્શન કરતે ત્યાં આગળ આપણે ત્રિમંત્ર કરવાનું છે અને પ્રતિક્રમણ કરવાનું છે, બીજું કશું નથી કરવાનું. ત્રિમંત્ર તો કરતે 5 ત્રિમંત્ર બોલવાનું છે અને પ્રતિક્રમણ કરવાનું છે, બસ પતી ગયું. હા, બોલતે આપનો સ્વરૂપ તેજ મારો મૂળ સ્વરૂપ છે, લીલા નામધારી આપ પ્રદર્શન કર રહી મૂર્તિ. હા, એવું બધું એ જરૂર નથી, એ તો મુજે જ જશો બધું. હવે ત્રિમંત્ર બોલવાનું છે અને પ્રતિક્રમણ કરવાનું છે. વાત સમજાય કે ના સમજાય? જીવતા ભગવાન મળ્યા છે, જીવતા ભગવાન નું એ કરો અને બીજું બધું ફાઇલ છે ફાઇલ નો નિકાલ કરો તમારો. નહીં, કભી કભાર જાતે હૈ, હમારે તો જાને કા ઇતના નહીં હોતા હૈ, કભી કભાર જાતે હૈ. નિકાલી ભાવે બધી વસ્તુ હોય, ત્રિમંત્ર બોલવાનો, પ્રતિક્રમણ કરવાનું, બસ પતી ગયું. બસ 24 ઘંટા દાદા ઈ દાદા દીખતે, દુસરા કોઈ દીખતા ભી નહીં. હા, બહુ સરસ, બહુ સરસ. બોલો. અત્યારે જયમેશ દાદા એવું બોલ્યા ને કે આપડે એક ભગવાન ના પહેણે બીજા ભગવાન નહીં પહેણવાનું, એમ કસુબેન એક દાખલો છે. બધે એક રીતના ભાવ રાખો તો છોકરાનો પસંદ, તમે કોઈ છોકરી પસંદ કરો તમારે તો આમ તો 5-50 છોકરીઓ જોવા જાઓ કે ના જાઓ? જઈએ. પછી એક જ છોકરીને પસંદ કરો કે બધી છોકરીને પસંદ કરો? ના, એક જ કરી. તો એની જોડે જ વ્યવહાર હોય, પછી બીજા જોડે કેવો વ્યવહાર હોય? તમે છોડવાની વાત નથી કરતો, વાત સમજાય? કશું છોડવાની વાત નથી, બધી વસ્તુ દરેક ઠેકાણા દરેક ઠેકાણા એના ઉપયોગ પૂર્વક વ્યવહાર કરવાનો છે, વાત સમજાય ને? નથી કરતા, પણ આ શબ્દ નો ભાવ જ આપણને ખબર નથી પડતી. દાખલે તમે હસુબેન એક જ છો કે બીજો છો? એક જ છો. એક જ છે ને, તેમ છતાં તમે તમારા મા બાપ તમારી જોડે કેવી રીતે વ્યવહાર કરશે? દીકરી તરીકે. હા, સમજાય ને? તમારો હસબન્ડ તમારી જોડે કેવી રીતે વ્યવહાર કરશે? પત્ની તરીકે. તમારો છોકરો તમારી જોડે વ્યવહાર કેવી રીતે કરશે? મા તરીકે. એ રીતે તમારી છોકરી છે અને જમાઈ તમારી જોડે કેવી રીતે વ્યવહાર કરશે? છોકરી મમ્મી તરીકે, જમાઈ બી. કોઈ બી વ્યવહાર કરી નાખવાની વાત કરી ખરી મેં? નહીં નહીં. આવી રીતે વ્યવહાર
વાત સમજાય કે ના સમજાય? હા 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 સમજણ પડી પડી. તમને મોક્ષ મળી ગયો છે અને પછી બીજે જઈને મોક્ષ માંગો છો, વાત સમજાય કે ના સમજાય? બરાબર. વિરોધાભાસ થયો કે ના થયો તમારે બધી વસ્તુ? હા વિરોધાભાસ થયો. તમને મોક્ષ મળી ગયો બીજે ધકાણ. હવે તમને ખ્યાલ નથી સામાન્ય રીતે આપણી આપણી પ્રકૃતિ કેવી છે. એક વસ્તુ ગમી જાય એટલે ત્યાં રાગ થાય કે ના થાય? હા થઈ જાય છે. રાગ થાય તો બીજે દ્વેષ થાય કે ના થાય? હા થાય છે. વાત સમજાય ને? તો સામાન્ય રીતે આપણી આ પ્રકૃતિ છે એટલે જ્યાં સુધી અશુભન છે ત્યાં સુધી રાગ દ્વેષ વાળી જ પ્રકૃતિ હોય. એટલે હવે તમને આ મૂળ દ્રષ્ટિ મળી ગઈ છે તો બીજે બધે ઠેકાણા તમારે જવાનું થાય છે તો એમનું નથી થતું. એ ટાઈપના પરમાણુઓ છે, એ જગ્યાના છે, એ ભગવાનના છે કે ક્ષેત્રના છે કે એ બધી વસ્તુના તમને રાગ અથવા તો દ્વેષ થયા છે. તે ત્રિમંત્ર બોલો અને એનું પ્રતિકરણ કરવાનું, એની પાસે બીજું માંગવાનું નહીં. મને મોક્ષ મળે અને તમારું સ્વરૂપે જ મારું સ્વરૂપ છે, મારું સ્વરૂપે તમારું સ્વરૂપ છે, એવું બધું આપણે બોલવાની જરૂર નથી રહેતી બધી વસ્તુ. વાત સમજાય? હા સમજાય. એ બધા ક્ષેત્રોના દોષો કરેલા છે, એ ભગવાનના છે કે તીર્થના બધા દોષો કર્યા છે કે નથી કર્યા બધી વસ્તુ? હા. આમ તમને સમજ ના પડે પણ હિન્દુ છે તો મુસલમાન ધર્મનો તમે ખંડન બંડન કર્યું હશે કે નહીં કર્યું? હોય કરી જશે. એ તો મુસલમાનમાં તો હિન્દુનું બધું ખંડન બંડન કર્યું હશે કે નહીં કર્યું? હોય તમને દ્રષ્ટિ મળી છે તો દ્રષ્ટિ મળી છે તો આ બધાના રાગ દ્વેષ કર્યા છે એમાં કેમ કરીને આખી વિતરાગતા ઉભી થાય? એવા પ્રતિક્રમણ ને બધી વસ્તુ કરવાનું છે, બીજું નથી કરવાનું બધી વસ્તુ. આ મળે ને આ મળે ને આ મળે ને આ શક્તિ મળે ને પેલું મળે ને ફલાણું મળે, એવું બધું નથી કરવાનું બધી વસ્તુ. નહીં નહીં. વાત સમજાય કે ના સમજાય? હા સમજાય. તો અશુભેન એક જ છે પણ આટલો બધો પરિચય છે તો ક્યાંય કોઈ પ્રોબ્લેમ નથી. કઈ છોડવાની વાત કરી? શ્રેષ્ઠ સ્વામિનારાયણ ધર્મ પાડી શકશો. પણ આ વસ્તુ આવી છે, તમે જયારે સત્સંગ સાંભળો તો દરેક ના જે બોલે છે ને એની વાણી ને બધું છે. હું નિરંતર દાદામાં રહું છું અને આ ટાઈપનું પણ છે એટલે બહુ વિરોધાભાસ છે. મારે કોઈને ઉતારી ના પડાય પણ આ વાક્યકર્તાને તમારે વાંચી લેવું પડે કે આ શું છે. ડબલ ઢોલકી ટાઈપનો પ્રકૃતિ છે, દૂધવાના દહીંમાં રહે છે. વાત સમજાય કે ના સમજાય? એટલે શાસ્ત્ર કરે અપ્રધાનની દોષને કીધું છે, અપ્રધાન નિર્ણય નિશ્ચય નથી થતો. અહીંયા એટલું ને અહીંયા એટલું, બધે બધે ઠેકાણે પગ રાખવાનો તો રહી શકે ખરું? પણ મારા જે સ્વામિનારાયણ નો સત્સંગ હતો ને એ બહુ ધીમે ધીમે ખર્ચો જ જાય છે. હવે જે ભક્તિ સ્વામિનારાયણ ભગવાન કરતી હતી એ નથી થતી. અત્યારે દાદા ની વધારે થાય છે. આખો દિવસ ત્રિમંત્ર જ બોલતી હોઉં છું. પછી સવારે જે હું હરતા ફરતા ચરણ વિધિ બોલતી હતી એ હવે બેસીને સવાર લાગી સવારે. એટલે તમારું વચન બળ બહુ સરસ છે. મને હવે સવારે 6 વાગે ઉભી થઈ જઉં છું ને ચરણ વિધિ કરી લઉં છું પહેલા. એટલે હવે ધીમે ધીમે દાદાના સત્સંગમાં ઉતરતા જઈએ છીએ વધારે. જે સ્વામિનારાયણ ભગવાન નું તો સત્સંગ હવે લુપ્ત થતો જાય છે મને. ના એ ના થાય. તમે જેટલું દાદાનું કરો છો એટલે તમારો સ્વામિનારાયણ ધર્મ બહુ ઉત્તમ પ્રકારની આરાધના કરો છો. તમે વ્યક્તિગત સ્વામિનારાયણ ની ભજના કરો છો એને સ્વામિનારાયણ ધર્મ નથી કહેવાતો. તમને જે રિલેટિવ દ્રષ્ટિ આપી છે કે રિલેટિવ પરથી અશુભેન છું, રિયલ પરથી શુદ્ધ આત્મા છું, જગત નિયંતા વ્યવસ્થિત શક્તિ કરતા એટલે શ્યાદવાદ થયું તમારું. કોઈ પણ ધર્મ નું પ્રમાણ દુભાવવાનો ભાગ ના બન્યો. પેલું તો પેલું તો બધું ઇમોશનલ થઈને પેલું કે ને કે વસ્તુ પકડતા હતા, વ્યક્તિ પકડતા હતા, એવી રીતે ધર્મ કરતા હતા. હા બરાબર. અહીંયા તમે તત્વ પકડ્યું.
હા પોતાની ભજના થવા માંગુ સમજાય તપ તો પકડ્યું એટલે અશુભેન થી જુદા પડ્યા બાય રિલેટિવ પરથી અશુભેન છું બાય રિવર પરથી શુદ્ધાત્મા છું બરાબર બરાબર અત્યારે તમે ખાલી આ દાદાની ભક્તિ કરો એમાં બધા જ ધર્મની ભક્તિ આવી ગઈ બધા જ ભગવાનની ભક્તિ આવી ગઈ સરસ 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 વાત સમજાય કે ના સમજાય હવે વ્યવહારમાં તો આપ કહો કે હવે સ્વામીના ધર્મમાં જવાતું નથી આમ નથી થતું તેમ નથી થતું એને ધર્મ નથી કહેવાતો હા હા બરાબર ક્રિયા કરો એને નથી કહેવાતો અને ધારો કે ક્રિયા તો જ્ઞાન ક્રિયા એટલે બધા ધર્મ માટે તમને પૂજ્ય ભાવ ઉભો થયો આદર ઉભો થયો સન્માન ઉભું થયું વાત સમજાય કે ના સમજાય બહુ સરસ બહુ સરસ એટલે વસ્તુસ્થિતિ સમજવાનો ભાગ છે દાદા એ કોઈ દાદા ભગવાન એટલે કોઈ વ્યક્તિ તરીકે નથી મૂક્યા તત્વ રૂપે મૂક્યા છે ધર્મ માટે તમને સમભાવ રહ્યો બધા વિનય ઉભો થયો તમને જે દેખી તો ધર્મ કરતા જેને અહંકાર કહેવાય એ ઉડી ગયો બરાબર વાત સમજાય કે ના સમજાય એટલે ભગવાનની તમારે ભક્તિ થાય છે વાત સમજાય ને જે આપણે નમસ્કાર વિધિમાં છે આખા બ્રહ્માંડના જીવ માત્ર ના રિયલ સ્વરૂપના અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું રિયલ સ્વરૂપે ભગવત સ્વરૂપ છે રિયલ સ્વરૂપે શુદ્ધાત્મા સ્વરૂપ છે રિયલ સ્વરૂપે તત્વ સ્વરૂપ છે જેથી આખા જગત ભગવત સ્વરૂપે શુદ્ધાત્મા સ્વરૂપે તત્વ સ્વરૂપે દર્શન કરું છું એટલે બધા આવી ગયા તમારા બરાબર કે ના સમજાય એટલે તમે અત્યારે જે દાદાનું કરો છો એમાં સ્વામિનારાયણ ભગવાન આખા રાજી થાય તમે પોતાના સ્વધર્મ માં એટલે સ્વધર્મ માં એટલે બધા ધર્મ માન્ય થઈ ગયા તમારા બધું પેલા બધા પર ધર્મો હતા વાત સમજાય કે ના સમજાય એટલે કેવું કે તમારી નબળી હતી એટલે ચાલતા ચાલતા પડી ગયા ફ્રેક્ચર થાય કે ના થાય એટલે વોકર ના આધારે ચાલો પણ આખી જિંદગી સુધી વોકર જ પકડવાનું ના એ તો અમુક લેવલ પર થી પછી સારું થઈ ગયા એટલે સ્વતંત્ર થઈ ગયા એટલે તમે સ્વધર્મ માં એટલે બધા ધર્મ ને તમે માન સન્માન ને વિનય ને કરી શકો તમારી બધી વસ્તુ વાત સમજાય કે ના સમજાય આ તો બતાવવા જાય છે કે હું અહીંયા છું ને અહીંયા છું ને આપડે અભેદ છે સમજણ તો ભૂલ વાળી છે અશુભેન છું બાય રિવર પરથી શુદ્ધાત્મા છું જગત ની અંદર વ્યવસ્થિત શક્તિ કરતા છે અભેદ દ્રષ્ટિ થઈ અભેદ દ્રષ્ટિ એટલે બધા જ ભગવાન માન્ય થઈ ગયા બધા જ ધર્મ માન્ય થઈ ગયા વાત સમજાય કે ના સમજાય સ્વામિનારાયણ ભગવાન ની ભજના નથી કરતી એ મને નીકળી ગયું હવે બહુ સરસ અત્યારે ઉત્તમ પ્રકારની તમારે સ્વામિનારાયણ ભગવાન ની ભજના થાય આપણે સ્થૂળ ભાગ નું કરીએ ને એટલે એ બંધ થઈ ગયું તો ના એ તો સ્થૂળ એ તો અમુક સમય પછી બંધ જ થઈ જાય ગાડી ચલાવતા આવડતી ના હોય ત્યારે પછી ચલાવતા આવડી ગયું પછી કઈ ડ્રાઈવિંગ સ્કૂલ વાળાની જરૂર ના હોય બધી વસ્તુ સાચો ને તમારી મહી રહેલા સ્વામિનારાયણ ભગવાન ની ભક્તિ કરો છો વાત સમજે કે ના સમજે હા બહુ સરસ બહુ સરસ સમાધાન થયું કે ના થયું હા બહુ સરસ થયું મને આજે હાસ થઈ ગઈ એકદમ હાસ થઈ ગઈ આજે આવડે હસુબેન જોડે સત્સંગ થયો એ પણ એમાંથી જ મને એક પ્રશ્ન થયો કે તમે જેમ કહ્યું કે આપડે દરેક મંદિર માં દર્શન કર્યા ના તો એ આપડે તમારા
આપણે જે સ્વરૂપના દર્શન કરીએ છીએ એમાં એવું કહ્યું કે તમે મારામાં છો ને એ રીતે, તો જનરલી આ રીતે દાદા કહેવા પ્રમાણે દર્શન કરતા કે ભાઈ તમારી અંદર પરમાત્મા છે એ જ મારી અંદર છે, પણ એને સમજણ પડતી નથી એટલે તમારામાં દર્શન કરીએ છીએ. બરાબર છે, સતના જ દર્શન કરીએ છીએ એટલે સ્વરૂપ પેલું શરીરના કે મૂર્તિના દર્શન ને એ રીતે જ દર્શન કરીએ છીએ. કારણ કે અમે તો બીજી વિધિ ના હોય, બધા તો બધા બહુ કલરફુલ શબ્દો મૂકી દે છે. ધારો કે કરવું હતો શુદ્ધાત્મા પ્રત્યે પ્રાર્થના બોલવાની છે કે હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્ર બિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો, આપનું સ્વરૂપ તે જ મારું સ્વરૂપ છે, મારું સ્વરૂપ શુદ્ધાત્મા છે, હે શુદ્ધાત્મા કરું આપને અભેદ ભાવ અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું, અજ્ઞાનતાય કરીને મેં જે જે દોષો કર્યા છે તે સર્વ દોષોને આપને સમજ જાહેર કરું છું, તેનો હૃદય પસ્તાવ કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું કે પ્રભુ મને ક્ષમા કરો અને ફરીથી એવા દોષો ન કરું એવું આપ મને શક્તિ આપો, હે શુદ્ધાત્મા ભગવાન આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અને અભય સ્વરૂપ પ્રાપ્ત થાય, અમે તમારામાં અભય સ્વરૂપ તન્મય રહીએ. વાત સમજાય ને? એટલે આટલું જ છે, આ તો બધું માંગવા જાય છે ને કરવા જાય છે. વાત સમજાય કે ના સમજાય? ના, હું મારા માટે કહું છું, માંગવા માટેની વાત નથી કરતો, જે દર્શન ની વાત કરી દાદાએ બતાવેલી છે એ રીતે આ રીતે કરતા હતા એમ કરતો હતો હું. હા બરાબર છે, પણ તમે એ બેન નો સત્સંગ સાંભળ્યો કે ના સાંભળ્યો? ના, હા સાંભળ્યો મેં. એના એના ભાવ વાંચ્યો તો એ શું છે, તો મારે ત્યાં ભેદ પાડવો પડે કે ના પાડવો પડે? એ ને હું એમની કમ્પેર નહીં કરતો, મારે જે પ્રશ્ન ઉભો થયો એ મેં પૂછ્યો આ તમને. સમજે, હું આ રીતે સતના દર્શન કરું છું એટલે વસ્તુ સમજવાની. હવે અમે કાલે આ જન્મ જયંતિ માં આવ્યા હતા, કોઈક બેન આયા છે, હા ત્યાં તિરુપતિ ગયા છે, પ્રસાદ લઈને આયા હતા બધી વસ્તુ, તો એ બેને વાર મુંડાયા હતા, પણ આપણે કશું એ ના થાય. આજે સહેજા સહેજ કઈ વાત નીકળી, સુબીરજી સીતા વાત કરી, આજે છે મન વચન કારણે સમર્પણ કોઈ વાત મુંડાઈ જ કઈ બધી વસ્તુ. બરાબર, હવે કઈ બીજે મુંડાવાની જરૂર ના હોય, પણ હવે લઈને આવે તો શું કરવાનું થાય? હવે લઈને આવે વાંધો, પણ એને પ્રોત્સાહિત કર્યા કરે છે બધી વસ્તુ. બરાબર, તો એને જે કરવું એ કરે, પણ આપણી આપણી અંદર ભૂત વળગે નહીં એટલું તો આપણે ધ્યાન રાખવું પડે કે ના રાખવું પડે? સાચી વાત, આ તો ભૂત વળગી જાય તો શું કરવાનું થાય? ઊંધે રસ્તે જવાય. વાત સમજે કે ના સમજાય? એટલે આવી બધી વસ્તુ ને. બરાબર, આપણે ત્રિમંત્ર બોલીએ, શુદ્ધાત્મા પ્રાર્થના બોલીએ, દાદા ભગવાન અસીમ જે કરે બોલીએ, વાત સમજે કે ના સમજાય? તો કોઈ પેલું નથી રહેતું બધી વસ્તુ. બહુ ફરજ બી બહુ જોઈએ આપણે, જયારે કે સત્સંગ કરીએ ત્યારે ઘણી બધી વસ્તુ ધ્યાનમાં રાખવી પડે. આપણી પોતાની પ્રકૃતિ પહેલા કેવી હતી, પેલી હતી, બધું દૂધમાં ને દહીંમાં જ હતી. વાત સાચી વાત, અને હજી દૂધમાં દહીંમાં જ છે બધી વસ્તુ. અમુક બધી કહેવતો પડેલી છે, હીરો ગોગો જઈને આવ્યો, દૂધ થી દાજેલો છાસ ફૂકીને પીવે છે, એ બધું શું છે? અજ્ઞાન જ ક્રિયાઓ છે બધી વસ્તુ. બરાબર, તો અહીંયા વિષય ક્લિયર કરવાનો છે, વિષય ક્લિયર કરવાના બદલે જસ્ટિફાય કરીએ છીએ આપણે, સત્સંગ નથી કરતા. હા, જસ્ટિફાય કરે તો સત્સંગ નો હેતુ જ નથી રહ્યો તમારો, બીજી વસ્તુ નો રહ્યો છે. બની શકે કે એવું થાય, જસ્ટિફાય કરીએ એટલે એવું થાય કે અમે આ રીતે સાચા છે એવું આપણે પ્રૂવ કરવા જઈએ. દાદા ભગવાને કીધું કે જસ્ટિફાય કરો એ ક્રિમિનલ ગુનો છે. બરાબર, એ પેલા સત્સંગમાં સાંભળ્યું હતું જન્મ જયંતિ ના પરેશાનંદજી નો, સારું એમનું આ સેમ જસ્ટિફાય બાબતે હતું. આ સત્સંગ નું એનું સાપેક્ષ જ નથી સમજાતી. વાત સમજે કે ના સમજાય? બરાબર, એને અહંકાર છે એવું હજી લાગે છે. વાત સમજાય કે ના સમજાય? તમે તો બતાવ્યું કે ભાઈ દાદાની જે પ્રસાદી છે, તો આપણને ભાવતું એ જ બનાવીએ, દાદાને પૂછીએ જ નહીં બધી વસ્તુ, બોલીએ ખરા કે એ કરીએ બધી વસ્તુ, છતાં ના સમજાયું. તો જન્મ જયંતિ માં આવ્યા બધું લઈને આવ્યા હતા, બધા આપ્યા જ કરે, આરામથી ત્યાં બેહાય કેવી રીતે? આપણે એ વ્યવહાર જ ક્યાં રહ્યો? આપણે તો સીધું પત્યું નહીં ધોઈને કરી સીધું ત્યાં હોલમાં જઈને બેસી જવાનું ભાગ. બરાબર, એ વસ્તુ નો લાભ જ ના લે, શું કરવાનું થાય? આ તો મારી પાસે લઈને આયા હતા એને મને ખબર છે. વાત સમજે કે ના થાય? હવે પરેશ આનંદજી માંગે તો પરેશ આનંદજી બનાવીને આપી દેવાનો હતો કે બીજું કઈ કરવાનું છે? આ બધો ઉપયોગ વેરાયો કે ના વેરાયો કહેવાય? વેરાયો કહેવાય, એ વસ્તુ છે. તો આપણે જયારે વાત કરીએ ત્યારે એવી રીતે કરવાનો ભાગ રહે. બરાબર, ઇન્ડિવિજ્યુઅલ જવાનું નથી હોતું, પ્રકૃતિ નો રિલેટિવ રિયલ જોવું એટલે બધું બહુ જોવું પડશે, ને પછી એ ધ્યાનમાં રાખીને કરે તો આખો સત્સંગ જે છે એનો વિષયાંતર ના થાય. બરાબર, સમાધાન થયું કે ના થયું? થયું સાહેબ. બીજું શું પૂછવું છે? ના, બીજું કઈ નઈ, આજે આ બોલાય, આપણે શુદ્ધાત્મા તો પ્રાર્થના બોલાય, બીજું બધું બહુ એડ કરવા જેવું નથી. બધું સત્સાધન ની જે વસ્તુ છે, ત્રિમંત્ર બોલા કરો બધું વસ્તુ, અને
આપણે એક ક્ષેત્રના કેને કે દાદા મળ્યા પહેલા બધા રાગ દ્વેષ જ થતા હતા, કારણ કે પોતે પોતાને જાણતો નથી ને પરને પોતાનું સ્વરૂપ માનતો હતો, એટલે એના પ્રતિક્રમણો જ કરવાના છે, આનું ભાગ નથી. એક ક્ષેત્ર થી બંધાયા છે, દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવ થી બંધાયા છે, તો આ બધા આ સંજોગ બને છે તો એ રીતે કરીને ત્યાં બધું આપણે ચોખ્ખું કરી શકીએ, મુક્ત થઈ જાય છે. જન્મ જયંતી ની અંદર સુમિત્રા ને એની બધી ગાંઠો દેખાઈ, એને બધા કરેલા દોષો દેખાયા અને આંખમાંથી આંસુની ધાર પસ્તાવા રૂપે વહેવા માંડી. અને પાછી બીજી પણ એક ગાંઠ દેખાય કે લોક સંજ્ઞાથી હજુ અસરો થાય છે ને છૂટાતું નથી, સુમિત્રા થઈ જાય છે એટલે. અને બીજો એક એ પૂછવું હતું કે એક સૂત્ર આવેલું પરેશાનંદજી નું અઠવાડિયા પહેલાનું, વ્યવહારમાં નિશ્ચયથી રખડી મરેલા અને નિશ્ચયમાં નિશ્ચય થાય તો કલ્યાણ થાય, એટલે આ મહાત્મા ને લાગુ પડે ને? ના, જેને છૂટું એને લાગુ પડે તમારું બધું શું, આ સૂત્ર એને લાગુ પડે તમારું બધું બરાબર. પણ વ્યવહારમાં નિશ્ચયથી રખડી પડેલા એટલે હમણાંની જ વાત છે ને? બરાબર, ના એવું નથી, વ્યવહારમાં નિશ્ચયથી રખડી પડે એટલે શું છે, વ્યવહારને જ આપણે આત્મા માન્યો, હા, દેહને જ આત્મા માન્યો, ક્રિયાને જ આત્મા માન્યો, વાત સમજાય કે ના સમજાય? એટલે વ્યવહારમાં નિશ્ચયથી રખડી પડે આ બધી વસ્તુ, બરાબર, એટલે વ્યવહારને જ આત્મા માન્યો, વાત સમજાય? દેહને જ આત્મા માન્યો, ક્રિયાને જ આત્મા માન્યો, એ વ્યવહારમાં નિશ્ચયથી રખડી પડ્યા, વાત સમજાય કે ના સમજાય? હવે નિશ્ચયથી નિશ્ચય થયા એટલે બાય રિલેટિવ પણ હું સુમિત્રા બેન છું, બાય રિલેટિવ પણ શુદ્ધ આત્મા છું, તો આ નિશ્ચયથી નિશ્ચય થયો તમારું બરાબર. એવું તો જગત ની અંદર વ્યવસ્થિત શક્તિ કરતા છે તો આ નિશ્ચયથી નિશ્ચય થયો તમારું બરાબર, વાત સમજાય કે ના સમજાય? એટલે રિલેટિવ ને જ રિયલ માનતા હતા, એટલે તો આજે એ જ પડે છે ને તમારા બધી વસ્તુ. માન્યતા છે ને સ્ત્રી અને પુરુષ માં સુખ છે, માન્યતા ને લીધે જ આ બધા દુઃખ છે. એવું તો આ મને કામમાં આવશે એવું વાક્ય આપણે હોય છે કે નથી હોતું? હોય છે ને ઘણી વાર, એક પલ માટે હોય છે કે કાયમ નું હોય છે? ના ના, પલ માટે, કાયમ નું હોય છે. આ મને કામમાં આવશે કાયમ નું હોય છે. દાદા ભગવાન નું, દાદા ભગવાન નું જ્ઞાન મને કામમાં આવશે એવું તો નિશ્ચય જ નથી થતો. એ વાત બરાબર, આ મને કામમાં આવશે, આ મને કામમાં નહીં આવે, આ બધો વ્યવહારમાં નિશ્ચય કર્યો બધી વસ્તુ. બરાબર, સાચી વાત, વાત સમજાય ને? એટલે આવું બધી વસ્તુ છે, એટલે આ બધી વસ્તુ સમજવાનો ભાગ રહે તમારે, વાત સમજાય? બરાબર, એટલે અહીંયા સ્પષ્ટ છે કે દાદા ભગવાન સિવાય અથવા તો વિતરાગ વિજ્ઞાન વિના અથવા તો જીન કે જીને સિવાય આપણો ઉદ્ધાર છે નહીં, આવો નિશ્ચય. સુખ નામનો ગુણ કેવળ આત્મામાં છે, વિષયમાં નથી, લક્ષ્મીમાં નથી, પુરુષમાં નથી. એ બધી ગાંઠો દેખાઈ મને આ જન્મ જયંતિ માં, બહુ સરસ કહેવાય. અને આંખમાંથી આંસુ જ ચાલ્યા કરે કે આવું બધા દોષો થયેલા છે. બરાબર છે, બહુ સરસ, બહુ સરસ, બહુ પ્રશ્ચાતાપ થયો અને એવું જ થયા કરે. પછી એવું લાગ્યું કે આજ્ઞા અને આ નવ કલમો એના સિવાયનો કોઈ નિશ્ચય જ નથી, એની બહાર કોઈ નિશ્ચય જ નથી. ના, આજ્ઞા નવ કલમો સિવાય જીવું છે તો એ નિશ્ચયનો નિશ્ચય કહેવાય. બીજી કોઈ ભી પ્રમાણે, બીજી કોઈ ભી વસ્તુમાં સુખ નથી ને પાર ના ઉતરાય. નવ કર્મ થી પાર ઉતરી જવાય, આજ્ઞા ધર્મ થી પાર ઉતરી જવાય, એ પાછી એટલે જીનની આજ્ઞા થી પાર ઉતરી જવાય. એટલે હવે તપાસ કરજો કે આની અંદર એવું છે કે જીનની આજ્ઞા થી પાર ઉતરાય કે હજી કોઈની આજ્ઞા થી પાર ઉતરાય એવું છે? ના ના, જીનની આજ્ઞા થી જ પાર ઉતરાય એવું છે. જીન અને જીનેશ્વર, દાદા ભગવાન ને જીન કહેવાય અને તીર્થંકર એટલે સિમંદ સ્વામી ને જીનેશ્વર કહેવાય. ના, એટલે જ એવું નક્કી થયું કે આજ્ઞા ને નવ કલમો ની બહાર કોઈ નિશ્ચય જ નથી, એમ એ જ નિશ્ચય. બસ એ સારું બધું, બહુ સરસ.
અને આશીર્વાદ આપો કે એની બહાર જ ના જાય. આપણો સમય થયો છે, ત્રિમંત્ર બોલાવજો. સુમિત્રા બેન ફોલો કરજો. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. નમો વિતરાગાય. નમો વિતરાગાય. નમો અરિહંતાણમ. નમો અરિહંતાણમ. નમો સિદ્ધાણમ. નમો સિદ્ધાણમ. નમો આયરિયાણમ. નમો આયરિયાણમ. નમો વજ્જાયાણમ. નમો વજ્જાયાણમ. નમો લોયે સવસાહુણમ. નમો લોયે સવસાહુણમ. એસો પંચનમુકારો. એસો પંચનમુકારો. સવપાવપણાસણો. સવપાવપણાસણો. મંગલાણમ ચ સવ્વેસિમ. મંગલાણમ ચ સવ્વેસિમ. પરમમ હવૈ મંગલમ. પરમમ હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ.